राम हरे राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम। हरे कृष्ण उर्मिला माता जी, हरे थैंक कृष्ण यू। प्रभु। कृष्णा प्रभु जी हरे दंडवत कृष्ण प्रणाम। हरे अश्विन कृष्णा प्रभु, भानु हरे माता जी, कृष्णा कीर्ति माता जी, भाविन हरे प्रभु, कृष्णा। सुनीता माता जी, हरे कृष्ण। हरे कृष्णा प्रभु जी दंडवत प्रणाम। धन्यवाद प्रणाम। जयेंद्र प्रभु वेलकम, हरे कृष्ण। रसीला माता जी, रतिलाल प्रभु, हरे कृष्ण। भानुबेन हरे कृष्ण। खूब सरस कीर्तन હતું ઉર્મિલા માતાજી, થેન્ક યુ। શરૂઆત हरे કરીશું। कृष्ण प्रभु जी। हरे कृष्ण पुनीता माताजी, हरे कृष्ण। તો ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે આપ સૌનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર કુલાઈ તરફથી હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું। લેવલ 1 અને અધ્યાય 12 ચર્ચા કરવાની। અત્યાર સુધી આપણે 11 અધ્યાયની ચર્ચાઓ કમ્પ્લીટ કરી છે। આજે આપણે 12મા અધ્યાયમાં આગળ વધી રહ્યા છીએ। અધ્યાયની શરૂઆત કરતા પહેલા ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં ખૂબ ભાવપૂર્વક પ્રેમપૂર્વકની પ્રાર્થનાઓ સાથે મળીને આપણે બધા અર્પણ કરીશું। ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે જિગ્નેશ ગોસાઈ પ્રભુ, મીમાંસા માતાજી, પારુલ નાયક માતાજી, નીતા ઠાકોર માતાજી, હરે કૃષ્ણ। હરે કૃષ્ણ પ્રભુજી। હરે કૃષ્ણ। આટલા લોકોના વિડીયો ઓન છે, હરે વાહ। ચાલો તો સ્લાઇડ શેર કરું છું તમારી સાથે, પીપીટી શેર કરું છું। ઓકે, આઈ હોપ કે તમને શ્રી શ્રી રાધા ગોવિંદજીના દર્શન થઈ રહ્યા છે, બરાબર ને? અને મારો અવાજ પરફેક્ટ એકદમ સરસ આવે છે ને, સંભળાય એવો? એકદમ ઓકે, ચાલો શરૂઆત કરીએ। जय भगवान श्री श्री राधा गोविंद की जय, श्रील प्रभुपाद की जय। ओम अज्ञान तिमिरांधस्य ज्ञानांजन शलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्री गुरुवे नमः। श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरो श्रीयुतापदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णा चैतन्यदेवं श्री राधा कृष्ण पादान् सहगण ललिता श्री सांखान्वितंश्च। हे कृष्णा करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरि प्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपादाय कृष्णापृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनिति नामिने। नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्णा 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 हरे हरे
રામ હરે રામ હરે રામ રામ હરે રામ રામ હરે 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 કૃષ્ણ. હરે કૃષ્ણ હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ પ્રભુજી વેલકમ હરે કૃષ્ણ બાબુજી. હરે કૃષ્ણ પરેશ શાહ પ્રભુજી, કલ્પેશ પરમાર પ્રભુ, હરે હિરલ કૃષ્ણ માતાજી, પ્રભુજી. હરે કૃષ્ણ ડોક્ટર સોનમ માતાજી, હરે કૃષ્ણ હરે દંડવત કૃષ્ણ પ્રણામ. પ્રભુજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ મીનાબેન રાવલ, હરે કૃષ્ણ હરે અમરીશનાથ કૃષ્ણ કૃષ્ણ પ્રભુજી. પ્રભુ, હરે કૃષ્ણ શરદ પ્રભુ, રાધિકા સીતા માતાજી, હરે હરે કૃષ્ણ કૃષ્ણ લલિત કુમાર વેદ પ્રભુ, રમણ પ્રેષ્ઠા પ્રભુજી, હરે કૃષ્ણ પ્રભુજી. માનસી માતાજી, હરે કૃષ્ણ શશી માતાજી, ચંદ્રિકા હરે માતાજી, કૃષ્ણ પ્રભુજી. હરે બોલ, હરે કૃષ્ણ જયશ્રી પટેલ માતાજી, હરે કૃષ્ણ હરે કૃષ્ણ એલુબા વાઘેલા પ્રભુજી. પ્રભુ, હરે હરે કૃષ્ણ કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ ખૂબ હરે ખૂબ કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ તારાબેન, હરે કૃષ્ણ હરે વેલકમ. કૃષ્ણ. જીવેશ્વર કૃષ્ણ ચંદ્ર પ્રભુ, હરે હરે કૃષ્ણ કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ બીના માતાજી, હરે કૃષ્ણ વેલકમ. હરે ખૂબ કૃષ્ણ ખૂબ પ્રભુજી. સ્વાગત છે. હરે કૃષ્ણ. તો શરૂઆત કરશું એની પહેલા નાનું એવું રિવિઝન. ગઈકાલે શું ભણ્યા હતા? ગઈકાલે અધ્યાયનું નામ અને મોટું મોટું શું, આટલી ચર્ચા. ખાલી સિમ્પલ રિવિઝન પ્રીવિયસ ચેપ્ટર નું. થોડું તમે હેન્ડ રેસ કરો તો મને ખ્યાલ આવે કેટલા લોકોને ગઈકાલનું ચેપ્ટર યાદ છે. હેન્ડ રેસ કરો. ઓકે, રોશની માતાજીને યાદ છે. બીજા કોઈને યાદ છે ગઈકાલનો અધ્યાય શું ભણ્યા હતા? નહીં? સ્વરૂપ ઓકે, દર્શન જયેન્દ્ર પ્રભુને યાદ છે. વેલુભાને વિભૂતિ દર્શન. યાદ છે. હા, કીર્તિ માતાજી એક દી આગળ જતા રહ્યા છે અને ગઈકાલનું ભૂલી ગયા છે. વિભૂતિ દર્શન. હા, એટલે જ કહું છું કે તમે વિભૂતિ ભૂલી દર્શન. ગયા. એટલે જ હું કહું છું કે તમે ભૂલી ગયા છો, એમ કહું છું કે એવું છે? વિભૂતિ દર્શન આપણે ગઈકાલે નથી કર્યું, હું એમ કહું છું. વિશ્વ હા, ઓકે, તમે ખાલી હેન્ડરેસ કરો તો મને ખબર પડે કે ગઈકાલનો અધ્યાય શું અને અધ્યાયમાં મોટું મોટું શું આવે. સારું, માનસી માતાજી બોલો. હું જેને કહું એ માઇક ચાલુ કરજો. હરે માનસી કૃષ્ણ માતાજી, પ્રભુજી. શું આવે ગઈકાલના અધ્યાયમાં? બોલો. આપણે પરમેશ્વરનું ઐશ્વર્ય જાણ્યું. એની વિશ્વરૂપ અંદર દર્શન. હા, નહીં, હું વિશ્વરૂપ કહું એ જ દર્શન. માઇક ચાલુ કરો. કીર્તિ માતાજી, હા બોલો. માનસી માતાજી. વિશ્વરૂપ દર્શન કર્યું. વિશ્વરૂપ એમાં ભગવાન મતલબ ભગવાન કૃષ્ણ કઈ કઈ શક્તિ મતલબ કઈ શક્તિમાં છે એમાં કે છે. તો હું ઓવરવ્યુમાં કહીશ કે આદિત્યોમાં ભગવાન વિષ્ણુ છે, જ્યોતિઓમાં તેજસ્વી સૂર્ય છે, મરુતોમાં મરીચી ઋષિ છે, નક્ષત્રોમાં ચંદ્ર છે. બધું મતલબ વિશ્વરૂપ દર્શન બતાવે છે એમનું, પ્રેક્ટિકલ. ખૂબ સરસ, ખૂબ સરસ. હરે રાધિકા સીતા કૃષ્ણ. માતાજી, હરે કૃષ્ણ. તમે બોલો. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ પ્રભુજી. ચલો, પ્રણામ માતાજી. પ્રભુજી, કાલે વિશ્વરૂપ દર્શનનું આપણે અધ્યાયનું નામ છે હમ અને એમાં આપણા 14 લોક છે. તે હમ 14 લોકના અર્જુન દર્શન કરે છે ભગવાનમાં. એટલે પેલું તમે કાલે એ સમજાવેલું કે એક બ્રહ્માંડ દર્શન અને એક વિશ્વરૂપ દર્શન, એ બેનો ડિફરન્ટ બતાવેલો. અને બધા 14 લોક જોઈ છે, પછી બધા કૌરવોને મરેલા પણ જોઈ છે. તો ભગવાન અર્જુનને કહે છે કે તને તો હું ખાલી માત્ર નિમિત્ત બનાવું છું, મેં બધાને પહેલેથી જ માર્યા છે. હરે બોલ. ખૂબ સરસ, ખૂબ સરસ. ઓકે, જયેન્દ્ર પ્રભુ, હરે કૃષ્ણ. શું ભણ્યા હતા ગઈકાલે? થોડું ઉમેરો હજી. જયેન્દ્ર પ્રભુ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. ગઈકાલે આપણે વિશ્વરૂપ દર્શન એટલે ભગવાનનું વિરાટ સ્વરૂપ જોયું આપણે. ઓકે, એ અર્જુનજીને પહેલેથી જ શ્રી કૃષ્ણ ભગવાનની સર્વોપરિતા વિશે તો ખાતરી તો હતી જ, પણ વિરાટ સ્વરૂપ જોવા માંગતા હતા. ઓકે. અર્જુનજીના વિશ્વાસને વધારવા, એટલે કે અર્જુનજીને આમાં તો કોઈ શંકા નથી. નવા પોઈન્ટ ઉમેરો, નવા પોઈન્ટ. આગળના પાર્ટિસિપન્ટે કહી દીધું છે, એના સિવાયના નવા પોઈન્ટ કાંઈ એડ કરી શકો તો એડ કરો. આ વિશ્વરૂપ દર્શનમાં આપણે 3 રૂપ ભગવાનના જોયા. હા, વિશ્વરૂપ, ચતુર્ભુજ, ઓરિજિનલ શ્યામ સુંદર મુરલી મનોહર. અરે બોલ, આ પોઈન્ટ ખૂટતો હતો. બરાબર, કે વિશ્વરૂપ સિવાય શું જોયું. બરાબર. બીજું, ગઈકાલના અધ્યાયની અંદર
સૌથી મોટો ડાઉટ એ ક્લિયર થાય. કયો ડાઉટ ક્લિયર થાય? રોશની માતાજી બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. સૌથી મોટો ડાઉટ જે બધાને મિસઅન્ડરસ્ટેન્ડિંગ હોય છે કે કૃષ્ણમાંથી વિષ્ણુ આવે કે વિષ્ણુમાંથી કૃષ્ણ આવે, તો એ ડાઉટ ક્લિયર થાય છે કે કૃષ્ણમાંથી જ બધા અવતારો આવે છે. એ ડાઉટ ક્લિયર થાય છે. બરાબર. બધા જ દેવી દેવતાઓથી લઈ અને વિષ્ણુ અવતારથી લઈ અને બધું જ અલ્ટિમેટલી સોર્સ છે કૃષ્ણ છે. આગળ કીધું તું અહમ સર્વસ્ય પ્રભુ, તો ગઈકાલે બતાવી દીધું. આગળ કીધું તું કે બધા જ દેવતાઓ ઋષિઓનો પણ હું પિતા છું, એનો સ્ત્રોત છું, ગઈકાલે બતાવ્યું. એટલે સૌથી મહત્વનું જે મિસઅન્ડરસ્ટેન્ડિંગ છે લોકોને, મોટા મોટા સંતો મહંતો કથાકારો વ્યાસપીઠ ઉપર બેઠા બેઠા પણ આ સમજાવી શકતા નથી કે એક્ઝેક્ટ ભગવાન કોણ છે. પોતે પણ અવઢવમાં હોય છે. મોટા ભાગે કથાકારો સામેની ઓડિયન્સ પ્રમાણેનો આન્સર હોય છે, કઈ પ્રકારની અને કયા પણ સંપ્રદાયને ફોલો કરનારી ઓડિયન્સ છે. તો એ પણ કહેવાય છાતી ઠોકીને વ્યાસપીઠ ઉપરથી બોલી નથી શકતા, કારણ કે ભગવદ્ ગીતા બરાબર સમજી નથી શક્યા. ભગવદ્ ગીતાના જે છેલ્લા શ્લોક આપણે ગઈકાલે 11મા અધ્યાયમાં જોયા, એ દીવા જેવા શ્લોક છે, દીવા જેવા. કે તમને એવું લાગે કૃષ્ણ ભગવાન છે તો બીજા બધા, બરાબર. આમ તો ભાગવતમની અંદર બહુ ક્લિયરલી છે, કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં, ક્લિયર એકદમ. વેદવ્યાસજી લખે છે, સુખદેવજી સમજાવે છે, બરાબર. શુદ્ધ ગોસ્વામી રિપીટ કરે છે. તો એકદમ ક્લિયર છે ભગવાન કૃષ્ણ છે, બાકી બધા એના છે એતે ચા અંશ કલા, બાકી એના અંશ છે, એની કલા છે, અવતારો છે, પૂર્ણ વિસ્તારો છે, વિભૂતિઓ છે, પણ ઓરિજિનલ સોર્સ છે કૃષ્ણ છે. અને એ કૃષ્ણએ ગઈકાલે બતાવ્યું. કૃષ્ણએ ગઈકાલે એ પણ કહ્યું કે અર્જુન, તારી સામે જે હું સ્વરૂપે ઉભો છું ને અત્યારે, બરાબર, દ્વિભુજ સ્વરૂપે છેલ્લે ઉભા હતા, અને આ સ્વરૂપનું દર્શન દુર્લભ છે. કોના માટે? તો કે દેવતાઓ માટે પણ. મનુષ્ય તો બહુ દૂરની વાત છે, અસુરો દૂરની વાત છે, નાસ્તિકો દૂરની વાત છે, બરાબર. ઋષિ મુનિઓ, બરાબર, ગુરુ કહેવાય, આ બધા બહુ દૂરની વાત છે કે ભગવાનનું દર્શન કરી શકે. પણ ઇવન દેવતાઓ પણ, બરાબર, એને પણ આ દર્શન કરવા માટે જે દ્વિભુજ શ્યામ સુંદર છે બહુ જ અઘરું છે, વેરી ડિફિકલ્ટ. બરાબર, બરાબર. ખાલી ભક્તિ હોય એટલે ભગવાન આગળ કીધું કે ભાઈ કયા, બરાબર, એ સોર્સ પ્રોસેસ કઈ છે કે જેના દ્વારા તમને એ સ્વરૂપે જાણી શકાય. તો એ પ્રોસેસ છે માત્ર ભક્તિ. ભક્ત્યા ત્વ અનન્યા શક્ય, બીજો કોઈ ઓપ્શન નથી. તો મૂળ સ્વરૂપે દર્શન આપણે ગઈકાલે ભગવાનના કર્યા, વિશ્વરૂપ દર્શન કરીએ. પણ શું આપણે સવારે મંગલા આરતીમાં દર્શન કર્યા ભગવાનના મૂળ સ્વરૂપ, દ્વિભુજ શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ? આજે મંગલા આરતીમાં ઘણા બધા પાર્ટિસિપન્ટ હતા, જેમાં નૈના નડિયાદરા માતાજી, નિર્મલા માતાજી, અનિતાબા ગોહિલ માતાજી, હેતલ વાસિયા માતાજી, હિરણમય કેશવી માતાજી, પૂનમ મંડલ માતાજી, સુરેશ પ્રભુ, અમરીશનાથ કૃષ્ણ પ્રભુ, ઘણા બધા. કીર્તિમાન સચ્ચીપુત્ર પ્રભુ છે, કલ્પેશ પરમાર પ્રભુ છે, બિનિતા માતાજી છે, રતિલાલ પ્રભુ, હિરલ માતાજી, ભાવિન પ્રભુ, ઉર્મિલા માતાજી છે, એની સાથે મોના માતાજી, નૈના માતાજી, વિક્રમી પ્રભુ, એન્ડ અધર લેંગ્વેજ ના ઓછા છે, પણ સૌથી વધારે પાર્ટિસિપેન્ટ તમને સવારે 4:30 વાગે ગુજરાતી પાર્ટિસિપેન્ટ જોવા મળશે એવરી ડે. નેહલ પંચાલ માતાજી હતા, રમેશ પટેલ પ્રભુ, કૃષ્ણ કુમાર ગુપ્તા પ્રભુ, પ્રેમ પ્રકાશ પારેખ પ્રભુજી, રમેશ પટેલ પ્રભુ, નૈના નડિયાદરા માતાજી, નીતા માતાજી, રાજેન્દ્ર પધારિયા પ્રભુ, હિરલ પાઠક માતાજી છે, બરાબર. સૌથી વધારે તમને 4:30 વાગે ગુજરાતી પાર્ટિસિપેન્ટ જોવા મળશે. સરસ, બરાબર, કીર્તન કરતા હોય મંગલા, બરાબર, સંસાર દાવા ચાલુ થાય ત્યારે. ગાયત્રી માતાજી છે, કુમુદ માતાજી છે, ચંદ્રિકા માતાજી છે. તો ભગવદ્ ગીતા વાંચીને ભગવાન પ્રત્યે આપણને પ્રેમ થવો જોઈએ. અને આપણે આ પ્રોસેસ છે, સવારે જે મંગલા આરતી છે, જપ છે, ક્લાસ, એક પ્રોસેસ છે જેના દ્વારા આપણે ભગવાનને બરાબર સમજી શકીશું, અને ત્યારે આપણે ભક્તિમાં ઉન્નત થઈ શકીશું. ભગવાને ગઈકાલે કીધું ને, ભક્ત્યા ત્વ અનન્ય શક્ય, માત્ર ભક્તિ વડે મને જાણી શકાય છે. તો આ પ્રોસેસ છે જે આપણને આચાર્ય આપી છે. ઘણા બધા આ પ્રોસેસને ફોલો કરે છે અને એના જીવનમાં એ પરિવર્તન આવ્યું છે ને કે નથી આવ્યું? મંગલા આરતી ઘણા બધા કેટલા સમયથી કરી રહ્યા છે. હરે કૃષ્ણ કીર્તિકુમાર પ્રભુ, કીર્તિમાન સચ્ચીપુત્ર પ્રભુ. દંડવત પ્રણામ પ્રભુજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. હરે ક્યારેક કૃષ્ણ મારે પ્રભુજી. આવવામાં મોડું થઈ જાય તો કીર્તિકુમાર પ્રભુજીનો મને કોલ આવે, પ્રભુજી ક્યાં છો? ક્યારેક એને પ્રભુજી આવવામાં તમે મોડું મને થઈ યાદ જાય તો હું, હા, ક્યારેક એ મોડા આવ્યો હોય તો હું કોલ કરું, ક્યાં છો?
કેમ મંગલા આરતીમાં દેખાતા નથી? આવા બે ચાર ખૂબ વ્યક્તિઓ સરસ હોય. પ્રભુજી, તમારી કૃપા છે પ્રભુજી. હરે કૃષ્ણ. તમારી અમારા આ પાપી જીવો પર અમારા પર કૃપા છે પ્રભુજી, બરોબર ને? તમે મજાક કરો છો મારી. હરી બોલ. થેન્ક યુ પ્રભુ. મારી શું કૃપા હોય પ્રભુ, તમે કહો. ના, ચોક્કસ પ્રભુજી, બરોબર. ભગવાનના ભક્તો છે ને ભગવાન જેવા છે, એટલા જ કૃપાળુ છે, એટલા જ દયાળુ છે પ્રભુજી. હરે કૃષ્ણ. ઓલ ગ્લોરીઝ અને ટુ શ્રી બીજું પ્રભુપાદજી. પ્રભુજી કે કાલના અધ્યાયમાં આપણે ભગવાને કીધું ને કે આ જે જ્ઞાનના રહસ્યો છે એ શ્યામ સુંદર સ્વરૂપે જ પામી શકાય છે. એટલે આપણે બધા ભક્તો શ્યામ સુંદર સ્વરૂપનું આપણે ભક્તિ કરીએ છીએ, બરોબર ને? એટલે ભગવદ ગીતાને સમજવા માટે બીજું કોઈ સ્વરૂપની પણ શ્યામ સુંદર સ્વરૂપને આપણે ભજવું પડશે. હરે હરી કૃષ્ણ. બોલ. ખૂબ સરસ પ્રભુ, ખૂબ સરસ. થેન્ક યુ પ્રભુ. તો એ ભક્તિ જે પ્રાપ્ત થાય આ પ્રોસેસ દ્વારા, એ આ અધ્યાયનું નામ છે આજે ભક્તિ યોગ. ને જયારે ભક્તિની વાત કરીએ ત્યારે હનુમાનજી મહારાજ હંમેશા યાદ આવે. બરાબર, એમની રામચંદ્રજી પ્રત્યેની ભક્તિ, સીતા માતાની રામચંદ્રજી પ્રત્યેની ભક્તિ, લક્ષ્મણ મહારાજની ભક્તિ, ભરતજી, શત્રુઘ્નજી, બરાબર ને? આખો રામ દરબાર અહીં ઉભો છે, કારણ કે ચર્ચા કરવી છે આજે ભક્તિ યોગની. એટલે આપણે એને યાદ કરીએ અને અધ્યાયની શરૂઆત કરીએ છીએ. ખૂબ સરસ અધ્યાય છે, નાનો અધ્યાય છે, ઘણા બધાનો ફેવરિટ અધ્યાય પણ હોય છે. તો આજનો જે અધ્યાય એને અલગ અલગ 4 વિભાગમાં વહેંચી શક્યા છીએ, બરાબર? તો શરૂઆતમાં અર્જુન પ્રશ્ન પૂછશે, ભગવાન જવાબ આપશે. પછી ભક્તિ કયા કયા પ્રકારની હોય, બરાબર? સૌથી ઉચ્ચ કક્ષાની ભક્તિ કઈ, એના તબક્કા કયા, એ ચર્ચા ભગવાન આજે કરવાના છે. અને ભગવાનને કેવો ભક્ત પ્રિય છે, કેવા ગુણ કૃષ્ણને પ્રિય છે, કેવા ગુણ કૃષ્ણને તમારા તરફ આકર્ષી શકે છે, એની આજે ચર્ચા છે. શરૂઆત કરશું તો એમાં પહેલા શ્લોકની અંદર અર્જુન પૂછે છે, એવમ સતત યુક્તા યે ભક્ત્યા ત્વામ પર્યુપાસતે યે ચાપ્ય અક્ષરમ અવ્યક્તમ તેષામ કે યોગવિત્તમા. અર્જુન પૂછે છે કે કૃષ્ણા, 2 પ્રકારના ભક્તો જોવા મળે છે. એક તો સતત તમારી ભક્તિમય સેવામાં લાગેલા છે, એટલે કે અમારા જેવા, જે સવારે 3:30 વાગે 4 વાગે ઉઠે છે, સ્નાન કરે છે, આચમન કરે છે, 13 તિલક ધારણ કરે છે, ધોતી કુર્તો પહેરી મંદિરે જાય છે, મંગલા આરતી કરે છે, બરાબર? અને બીજા પ્રભુ એક એવા ભક્તો છે કે જેઓ અવ્યક્ત નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરે છે, જે એવું માને છે કે ભગવાન સામાન્ય તેજ છે, ભગવાન એક ખાલી પ્રકાશ પુંજ છે, ભગવાનનું કોઈ સાકાર સ્વરૂપ નથી, ભગવાન નિરાકાર છે, બરાબર? તો આ 2 માંથી કોણ વધારે સિદ્ધ છે પ્રભુ, નિરાકાર કે પછી સાકાર? નિરાકાર કે સાકાર? વર્ષોથી બરાબર ને આ હંમેશા 2 આ રીતના પેરેલ ચાલતા આવે છે, 2 માં હંમેશા કંઈક ને કંઈક ટસન ચાલતી હોય છે, સાકાર નિરાકાર. ખરેખર તમે ભક્તિ શાસ્ત્રીમાં આવશો તો સમજી શકશો કે આમાં કોઈ ટસન નથી સાકાર નિરાકારમાં, ખાલી સમજવાનો ભેદ છે, સમજાતું નથી એ લોકોને. તો ભગવાન ને અર્જુન ખૂબ મહત્વનો પ્રશ્ન પૂછે છે, અને આ પ્રશ્ન પૂછવાનું કારણ શું? હું તમને એક પ્રશ્ન પૂછું કે ભગવત સાક્ષાત્કારના જે 3 તબક્કા આપણે બીજા અધ્યાયમાં ભણ્યા છે, કયા કયા? બ્રહ્મ, પરમાત્મા ને ભગવાન. બ્રહ્મ, પરમાત્મા ને ભગવાન. બ્રહ્મ એટલે શું? બ્રહ્મ એટલે આપણે તેજ, એક ભગવાનના શરીરમાંથી નીકળતું તેજ, બરાબર? બોડીલી ઇફલ્જન્સ, બરાબર? ભગવાનના શરીરનું તેજ એટલે બ્રહ્મ, બરાબર? જેને બ્રહ્મ જ્યોતિ કહેવાય, બરાબર? જે નિરાકાર છે. ઓકે. પરમાત્મા એટલે? પરમાત્મા આપણા બધાને હૃદયમાં બિરાજે ભગવાનનું એક અંતર્યામી સ્થાયી રૂપ, અંતર્યામી સ્થાયી સ્વરૂપ હૃદયમાં બિરાજે છે. અચ્છા, એ કયું સ્વરૂપ છે કૃષ્ણનું? શિરોદક્ષાય વિષ્ણુ. શિરોદક્ષાય વિષ્ણુ. અને દ્વિભુજ છે ને? ના પ્રભુજી, નહીં, ચતુર્ભુજ. ચતુર્ભુજ છે, ચતુર્ભુજ છે. સાઈઝ કેવડી છે? સાઈઝ બહારના અગ્રભાગના 10,000મો ભાગ એ આત્માની, એ આત્માની. હા, હું પરમાત્માની, આપણે વાત કરીએ પરમાત્માની. અંગૂઠાવત છે 10 અંગુલ કે 8 અંગુલ. 8 અંગુલ. આટલી, બરાબર? એક વેત આપણે કહીએ ને, સિમ્પલ, એટલી પરમાત્માની સાઈઝ લખે છે શાસ્ત્રની, શ્રીમદ ભાગવતમ બીજા સ્કંદની અંદર. તો ભગવાનના શરીરમાંથી નીકળતું તેજ, એની ઉપાસના કરનારા એટલે કે નિરાકારવાદીઓ
અને એક આપણે બધા સાકારવાદીઓ, સગુણવાદીઓ, એક નિર્ગુણવાદી કહેવાય, એક સગુણવાદી. આપણે બધા સગુણવાદી કહેવાય કે આપણે ભગવાનનું સ્વરૂપને માનીએ છીએ, બરાબર. અને જે ખરેખર છે ભગવાનનું શ્યામ સુંદર સ્વરૂપ છે, જે ભગવાન આગળ ઘણી બધી વખત કીધું છે, બરાબર. તો અર્જુન આ પ્રશ્ન શું કામ પૂછે છે એકચ્યુઅલી, સાકાર નિરાકાર વાળો? કારણ કે આગળ 11મો અધ્યાયમાં ભગવાને જયારે પોતાનું મૂળ સ્વરૂપ અર્જુનને બતાવ્યું, જો આ ફોટો મેં તમને ગઈકાલે પણ બતાવ્યો હતો, અને આ પેન્ટિંગ ઉપર આપણે ગઈકાલે ચર્ચા કરી હતી, તમને યાદ હશે, બરાબર. તો ગઈકાલે મેં તમને કહ્યું હતું કે આ ભગવાનનું ઓરિજિનલ સ્વરૂપ છે, જે તમારી સામે ઉભું છે, દ્વિભુજ શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ, આ ઓરિજિનલ છે. અને ભગવાન એમ કીધું કે આ સ્વરૂપનું જો દર્શન કરવું હોય તો ભક્ત્યાત્વ અનન્ય શક્ય, બીજો કોઈ રસ્તો નથી, માત્ર અનન્ય ભક્તિ દ્વારા જ અહમ એટલે કે મને જાણી શકાય, બરાબર. બીજો કોઈ ઓપ્શન તો કે નથી, નો ઓપ્શન. તો ભક્તિની જયારે વાત થઈ તો અર્જુન ભગવાનના આ જ સ્વરૂપે પૂજા અર્ચના કરતા હતા, બરાબર. આ જ સ્વરૂપે ભગવાનને અર્જુનને પ્રેમ હતો. એટલે અર્જુનને એમ થયું પણ નિરાકરવાદીઓ પણ ઘણા બધા છે, ને આગળ જતા આ પ્રશ્ન હંમેશા આવશે, અને કળિયુગમાં હંમેશા માયાના પ્રભાવના કારણે આવા માયાવાદીઓ વધારે હશે, સગુણવાદીઓ ઓછા, માયાવાદીઓ વધારે હશે. કારણ કે નિરાકાર ભગવાનને માની લો એટલે ભગવાનને ભોગ ના લગાડવો પડે, મંગલા આરતી કરવી ના પડે, જપ કરવા ના પડે, ભગવાનની કોઈ સેવા નથી, મંદિરે જવાનું નથી, મંદિરની સાફ સફાઈ પૂજા અર્ચના કઈ કરવાનું. ભગવાન નિરાકાર. હવે નિરાકાર હોય એટલે પૂરું થઈ ગયું ને. એને આંખ નથી, નાક નથી, કાન નથી, મોઢું નથી, શરીર નથી, છે ભગવાન છે એવું માને કે છે, બરાબર. ભગવાન છે પણ આંખ નથી, નાક નથી, કાન નથી, મોઢું નથી, હાથ નથી, પગ નથી, પેટ નથી, છે ખરી પણ આ કઈ, બાકી શું રહ્યું, બરાબર. નિરાકારવાદીઓની ફિલોસોફી છે. એટલે આગળ ભગવાને કીધું કે મારી ભક્તિથી જ માત્ર જોઈ શકાય છે. બાકી આગળ કીધું તું નાહમ પ્રકાશ સર્વસ્ય યોગ માયા સમાવૃત, હું તો યોગ માયામાં છુપાઈ જાઉં છું. મૂઢો અયમ ના ભીજાનાથી, મૂર્ખાઓ મને જોઈ શકતા નથી, કારણ કે યોગ માયાનું આવરણ હોય છે, બ્રહ્મ જ્યોતિના પ્રકાશનું આવરણની અંદર હું છુપાઈ જવાના કારણે આવા નિરાકારવાદી નિર્વિશેષ બ્રહ્મવાદીઓને હું દર્શન આપતો નથી, બરાબર. તો 11મા અધ્યાયની અંદર આ ચર્ચા થઈ. ભગવાને કીધું સકામ કર્મ નહીં, વેદોનું જ્ઞાન નહીં, તર્ક વિતર્કો નહીં, જ્ઞાન નહીં, દાન નહીં, તપ નહીં, યોગ નહીં, માત્ર શુદ્ધ ભક્તિ જે કરશે, બરાબર, એ મને પામશે. એટલે અર્જુન પૂછે છે પ્રભુ તો પછી જનરલી તમને પામવાના 3 તબક્કા, બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. તો તમે જ કહી દો કે શ્રેષ્ઠ કોણ છે, નિરાકારવાદીઓ, યોગીઓ, કે પછી જે તમારું શ્રદ્ધાપૂર્વક. આમ જોઈ તો આનો જવાબ આગળ એક શ્લોકમાં આપ્યો છે. ક્યાં આપ્યો છે? બ્રહ્મ જ્યોતિની ઉપાસના જે કરતા હોય ને એ જ્ઞાની, પરમાત્માની ઉપાસના કરતા હોય એ ધ્યાન યોગી, અને ભગવાનના શ્યામ સુંદર સ્વરૂપે ઉપાસના કરતા હોય ભક્તિ યોગી. તો ભક્તિ યોગી શ્રેષ્ઠ છે, આનો જવાબ આગળ ક્યાંક આપ્યો છે. ક્યાં આપ્યો છે? 6.47. યોગીનામપી સર્વેષાં. બધા માઇક ચાલુ કરો, બધા ચાલો ચાલો બોલીએ. યોગીનામપી સર્વેષાં મદ્ગતેનંતરાત્મના શ્રદ્ધાવાન ભજતે યો મામ સમે યુક્ત તમો મતઃ. મેં તમને ત્યારે પણ કહ્યું હતું કે આ શ્લોક બહુ જ મહત્વનો છે, ખૂબ મહત્વનો છે. 6.47 કંઠસ્થ કરો, વારંવાર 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 વાંચો, કંઠસ્થ કરો. સાકાર કે નિરાકાર? આનો જવાબ ત્યાં આપ્યો હતો કે અર્જુન, બધા યોગીઓમાંથી સર્વશ્રેષ્ઠ યોગી તો એ છે કે જે શ્રદ્ધાપૂર્વક મારી ભક્તિ કરે છે. એવું નથી કીધું કે મારા નિરાકાર બરાબર એક જે સ્વરૂપ છે એની ભક્તિ કરે, કે પરમાત્મા સ્વરૂપ નહીં, મારી, જે હું તારી સામે ઉભું છું, દ્વિભુજ શ્યામ સુંદર. તો સમાજની અંદર આવા 2 પ્રકારના લોકો જોવા મળે, અને એને ઉદાહરણ ત્યાં સમજાવવાની કોશિશ કરી છે કે માતાના ગર્ભમાં 2 બાળકો છે, ટ્વિન્સ છે, જોડિયા. એમાં એક બાળક જે છે ભગવાનનો ભક્ત છે, અને એક બાળક છે નિરાકારવાદી છે, ઇટ્સ લાઈક એ નાસ્તિક છે, બરાબર. તો એમાં જે ભગવાનનો ભક્ત છે શું કે છે કે ભાઈ હું જન્મવાની રાહ જોઈ શકતો નથી, આપણે આપણી માતાને મળવું છે,
આપણે પણ જયારે ભક્તિ કરીએ ત્યારે આપણને એવું થાય ને કે 84 લાખ યોનિમાં બહુ ફર્યા, બરાબર, ઉપર નીચે ઉપર ને, હવે આપણે આપણી માને મળવું છે, હવે કૃષ્ણને મળવું છે, હવે આપણને આ વસ્તુ થાય ને, બરાબર. તો જે નાસ્તિક હોય, જે ભગવાનમાં નથી માનતો, શું કહે? અરે તમે તો અંધશ્રદ્ધાળુ છો, આપણો કોઈ જન્મ નથી, અંધકારમય દુનિયામાં રહેવાનું છે ને અહીં મરી જવાનું છે. નાસ્તિક લોકો શું કે? બીજો કોઈ જન્મ નથી, આધ્યાત્મિક જગત જેવું કોઈ વસ્તુ નથી, ગોલોકધામ નથી, વૃંદાવન નથી. કોણે જોયું છે? મર્યા પછી ક્યાં જાય કોને ખબર? કોણે જોયું છે? શાસ્ત્રમાં લખ્યું છે મર્યા પછી ક્યાં જાય, કેવી ગતિ થાય, ભગવાનનું ધામ, બધું વર્ણન છે, બરાબર. પણ આપણે શાસ્ત્રને એટલું જ માનીએ જેટલું આપણું કામનું, વધારાનું આપણે શાસ્ત્રને માનતા નથી, અધૂરું આપણે માનીએ છીએ. ઓકે, તો આ નાસ્તિક લોકો, બરાબર, એની ફિલોસોફી છે કે ભગવાન જેવું કાંઈ છે નહીં. હવે વિચાર કરો કે આ બે બાળક માતાના ગર્ભમાં છે તો માં એને દેખાશે? ગર્ભમાં છે તો દેખાશે? ગર્ભમાં હોય તો? ગર્ભમાં હોય તો નહીં દેખાય, કારણ કે ખૂબ અંદર અંધકાર છે, માં તો બહાર છે, એ બંને એના ગર્ભની અંદર છે, એના માના દર્શન અત્યારે નહીં થાય. એમાં આપણે પણ ભગવાનના ગર્ભની અંદર છીએ અત્યારે, બરાબર. તો આપણને ભગવાન અત્યારે દેખાતા નથી, પણ જયારે આપણે ભક્તિ કરીશું, બરાબર, અને આ જ જીવનમાં, ઇવન આ જ શરીર સાથે પણ જયારે ભક્તિમાં ઉન્નત થાય તો આ જ શરીર સાથે ભગવાનના દર્શન થઈ શકે છે, બરાબર. બાકી જયારે ભગવત ધામ જાય ત્યારે પણ ભગવાનના દર્શન થાય. તો ભગવાનનો ભક્ત શું કે? પણ ના ભાઈ, આપણી માતા આપણને પ્રેમ કરે છે, આ બધાનો આવો અંત ના હોઈ શકે. નાસ્તિક માણસ એમ કે ને કે ના ના, અહીંયા જીવવાનું છે ને અહીંયા જ મરવાનું છે, બરાબર. ભગવાનનો ભક્તિ કે ના ના, આવી રીતના આનો અંત ના હોય. ખરેખર આપણે આપણી માં પ્રેમ કરે છે. અરે કોણ માં? શું તમે આ માં જોઈ છે? કોણ ભગવાન? તમે કૃષ્ણને જોયા છે? આપણા કોઈ ભગવાન નથી, કોઈ આપણી માં નથી, તારે નથી, અને હોય તો બતાવ ક્યાં છે? માતાના ગર્ભમાં બે બાળકો છે, એની માં ક્યાંથી દેખાવાની છે અત્યારે, બરાબર? જયારે ડિલિવરી થશે, બરાબર, ત્યારે એને માના દર્શન થશે, ત્યાં સુધી ક્યાંથી માના દર્શન થશે? નાસ્તિક લોકોના આવા પ્રશ્ન હોય છે, માં કૃષ્ણ હોય તો બતાવો, બરાબર, તમારો ભગવાન હોય તો બતાવો, એવા પ્રશ્ન છે. તો જયારે ભગવાનનો ભક્ત શું કે? અરે આપણે એમાં છીએ, આપણી આસપાસ છે. તો ભગવાનનો ભક્ત શું કે? ભગવાન આપણી આસપાસ છે, ભગવાન કણ કણમાં બિરાજમાન છે. કૃષ્ણએ કીધું ને, ઈશ્વર સર્વભૂતાનામ હૃદય અર્જુન તિષ્ઠતિ સર્વસ્ય ચા અહમ હૃદય સન્નિવિષ્ટો. હે અર્જુન, બધાના હૃદયની અંદર હું બિરાજમાન છું. તો બધી બાજુએ કૃષ્ણ છે, જ્યાં તમારી નજર પડે ત્યાં કૃષ્ણ છે, જો તમે જોઈ શકો છો. જ્યાં પણ નજર પડે ત્યાં કૃષ્ણ છે. આપણે ઉલટાની અંદર છીએ, જ્યાં પણ નજર પડે ત્યાં કૃષ્ણ છે. હવામાં રહેલા સૂક્ષ્મ બેક્ટેરિયાઓ જે આપણે નરી આંખે જોઈ શકાતા નથી, એ બેક્ટેરિયાના હૃદયમાં પણ પરમાત્મા સ્વરૂપે કૃષ્ણ બિરાજમાન છે, જે તમારી આજુબાજુમાં અસંખ્ય સંખ્યામાં રહેલા છે. તો આપણે એની અંદર છીએ. આપણી આજુબાજુમાં બધે કૃષ્ણ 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 છે કે નહીં? બરાબર. તો ભક્ત સમજી શકે. નાસ્તિક લોકો શું કહે? અરે હું ક્યાંય કોઈને જોતો નથી. નાસ્તિક લોકો શું કે? હું ક્યાંય ભગવાન કોઈને જોતો નથી, અને હું તાર્કિક રીતે સાબિત કરી દઉં ભગવાન અસ્તિત્વમાં નથી. તાર્કિક એટલે લોજિકલી, બરાબર. મતલબ આ જે વૈજ્ઞાનિકો જે વાત કરે એ પ્રકારની વાતો છે. આ વધારે જ્ઞાન પ્રાપ્ત થાય એટલે આવી વાતો થાય કે ભાઈ હું તો એ જ માનું જે હું મારી આંખેથી જોઉં, બરાબર. તો શું આપણે આંખેથી જે જોઈએ છીએ એ સંપૂર્ણ સત્ય છે? શું લાગે છે? તમે મારી આંખથી આપણે જે વસ્તુ જોઈએ છીએ સંપૂર્ણ સત્ય છે? નથી. તમે અત્યારે ઘરની બહાર નીકળો, બરાબર, અને ભગવાન સૂર્યનારાયણ ભગવાનના તમે દર્શન કરો, અથવા રાત્રે તમે બહાર નીકળો ને ચંદ્ર ના દર્શન કરો, કેવડા ચંદ્ર લાગે? સૂર્યનારાયણ કેવડા લાગે? આવડા, એક થાળી જેવડા? આનાથી મોટા દેખાય આપણને? નહીં. ખરેખર સાઈઝ આવડી છે નહીં. ચંદ્રની, સૂર્યની સાઈઝ આવડી છે? સૂર્યની સાઈઝ કેવડી છે? બરાબર. એક સાથે કેટલી બધી પૃથ્વીઓ એમાં સમાઈ શકે એટલી મોટી સૂર્યની સાઈઝ છે, પણ આપણને તો આવડી જ દેખાય છે. તો આપણે કેવી રીતના માની શકીએ? બરાબર. ત્યારે આપણે શાસ્ત્રનો, બરાબર, સંદર્ભ લઈએ છીએ કે ખરેખર સૂર્યની સાઈઝ કેવડી છે, સૂર્ય ક્યાં આવેલો છે, ત્યારે શાસ્ત્ર. કારણ કે આપણી ઇન્દ્રિય અપૂર્ણ છે, અને અપૂર્ણ ઇન્દ્રિય દ્વારા પૂર્ણ જ્ઞાન પ્રાપ્ત કરી શકાતું નથી, બરાબર. આગળ ઈશોપનિષદ તમે વાંચશો ત્યારે શ્રી પ્રભુપાદજી તાત્પર્યમાં સરસ સમજાવે છે કે 4 ખામીઓ હંમેશા રહેલી છે આપણા બધાની અંદર. એમાંની એક ખામી છે આપણી ઇન્દ્રિય હંમેશા અપૂર્ણ છે. તમે એમ કહો આંખથી દેખાય એ જ હું માનું, બરાબર, તો તમે ઘરમાં જાઓ, બારી દરવાજા બધા બંધ કરો અને લાઈટ બંધ કરી દો, બરાબર. તમને કઈ દેખાય છે? તમારી પાસે આંખ તો છે જ, બરાબર, છતાં પણ તમે તમારો હાથ સુદ્ધા જોઈ શકતા નથી. તમે આ રીતના કરો તમારો હાથ નહીં દેખાય, અંધારામાં દેખાય છે? આંખ તો છે જ તમારી પાસે,
તમે કહો છો કે હું આંખથી દેખાય જ માનું, તો તમારો હાથ અંધારામાં દેખાતો નથી, મતલબ તમને હાથ નથી. આનો મતલબ એવો થયો ને, તમને હાથ નથી, પગ નથી, બરાબર. તમને અરીસામાં જઈને ઉભા રહી જાવ, લાઈટ બધી બંધ કરજો, અરીસામાં તમારું પ્રતિબિંબ નહીં દેખાય, તો મતલબ તમે નથી. આ નિરાકારવાદીઓને ફિલોસોફી છે, બરાબર. હાથ નથી, પગ નથી, નાક નથી, કાન નથી, પણ ભઈલા તમે અંધારામાં છો. તમે એકવાર લાઈટ કરો ઘરની અંદર, બરાબર, ભગવદ્ ગીતાનો પ્રકાશ કરો તમારા જીવનની અંદર, તમને ભગવાનના દર્શન થશે. તમે અંધકારમાં ઉભા છો અને આપણી ઇન્દ્રિય અપૂર્ણ છે, બરાબર. ભગવદ્ ગીતામાં જ્ઞાન ચક્ષુ અને ચર્મ ચક્ષુ બે ચર્ચા થઈ છે. ચર્મ ચક્ષુથી જોવાની કોશિશ કરશો તો નહીં દેખાય, જ્ઞાન ચક્ષુથી જોવાની કોશિશ કરશો તો દેખાશે. અને એવું નથી હું ખાલી કહું છું, દેખાશે. તમારી મારી પાસે અઢળક એવા ઉદાહરણ છે જેમાં ભગવાનના દર્શન થયા હોય એવા સંતો મહંતો, ને તમારી પાસે નામ છે, મારી પાસે નામ છે. બહુ દૂર નથી જવું, 100 200 વર્ષ 500 વર્ષ નજીક, બરાબર. હું એમ કહું એનાથી પણ બહુ દૂર ના જવું હોય, બરાબર, તો અહીં ગોંડલની નજીક જાવ તો એક ભગવાનના મહાન ભક્ત થયા છે, દાસી જીવણ સાહેબ, બરાબર. ભગવાન દ્વારકાધીશની અંદર અપાર શ્રદ્ધા, અને એ સમયે ગોંડલ સ્ટેટ મહારાજાનું, બરાબર, રાજા રજવાડુંનું, બરાબર, ત્યાં વર્ચસ્વ હતું. અને ભગવાનના મહાન ભક્ત હતા. બધાને એમ થયું કે આ કોઈક કહેવાય ને કે તાંત્રિક લાગે છે, મતલબ ખોટું લાગે છે. અને એની કમ્પ્લેનના કારણે રાજા એને જેલમાં પૂરે છે, બરાબર. અને રાજા કહે છે કે ખરેખર તારો ભગવાનને માનતો હોય, તારો ભગવાન આવશે તને બચાવવા માટે. સાક્ષાત દ્વારકાધીશ પ્રગટ થાય છે, બીજે ક્યાંય નહીં, ગોંડલની જેલમાં દાસી જીવણજીને, બરાબર, સાહેબને છોડાવવા માટે. આજે પણ બહુ જાજા વર્ષો નથી થઈ, સાક્ષાત. આવા તો અઢળક એક્ઝામ્પલ છે. નરસિંહ મહેતા હોય, મીરાબાઈ હોય. પણ અજ્ઞાનનો અંધકાર તો તમે દૂર કરી જોવો પેલા. એટલે અહીં કે છે હું તાર્કિક રીતના સાબિત કરું. તાર્કિક રીતે સાબિત કરવાનો કોઈ મતલબ નથી, કારણ કે ઇન્દ્રિય અપૂર્ણ છે. તો તું કેવી રીતના વિચારે છે કે આપણે શું કામ જીવી રહ્યા? શું લાગે કોણ આપણી સંભાળ લે? માના ગર્ભમાં બાળક હોય એની સંભાળ કોણ રાખે? તમને ખબર છે ને, બાળક એની માં સાથે જોડાયેલું હોય નાભી નાળ દ્વારા, જેને અમ્બલિકલ કોડ ઇંગ્લિશમાં કહેવાય, બરાબર. માં જે કઈ ખાય પીવે જમે, બરાબર, એમાંથી બધું પોષણ એ નાભી નાળ દ્વારા બાળકને પ્રાપ્ત થાય. બાળક ધીમે ધીમે મોટું થાય, વિકાસ પામે, પણ બાળકને દેખાય એની માં છે, બાળકને દેખાય નહીં. એમ આપણને ખબર નથી, આપણને ભગવાન દેખાતા નથી. પણ તમને શું લાગે છે કે વરસાદ પડે છે, સૂર્યપ્રકાશ આપણને પ્રાપ્ત થાય છે, ઓક્સિજન મળે છે, ખાવા પીવાની અસંખ્ય વસ્તુઓ આપણને પ્રાપ્ત થાય છે. સમુદ્ર કિનારે ખારો દૂધવા જેવો સમુદ્રના કિનારે રેતીમાં ઉગેલા નારિયેળીમાં 50 ફૂટ 100 ફૂટ ઉપર, બરાબર, એકદમ કઠોર નારિયેળની વચ્ચે સરસ મજાનું મધમધતું મીઠું પાણી કોણ ભરવા જાય છે? વૈજ્ઞાનિકો ઇન્જેક્શન આપવા જાય છે. કઈ મોટર ફિટ કરેલી છે કે જમીનના તળમાંથી ખારું પાણી ખેંચીને મીઠું પાણી અંદર બનાવી દેવું, નારિયેળમાં ભરી દેવું? કઈ મોટર છે? કયું સાયન્સ એમાં કામ કરી રહ્યું છે? બરાબર, સમજવું જોઈએ ને. ભગવાન આપણું દેખરેખ રાખી રહ્યા છે, બરાબર, સમજાવે છે. અહીંયા આસ્તિક છે. ત્યારે મૂર્ખ લોકો શું કહે, એ તો નાની કુદરતી પ્રક્રિયા દ્વારા આપણને આપણો ખોરાક મળે, હું મારી સંભાળ રાખું, તું તારી સંભાળ રાખ, કૃપા કરીને આંખ ખોલ, બરાબર. એટલે માયાવાદીઓ હોય, જે લોકો વૈજ્ઞાનિક લોકો શું માને, ભાઈ તો ઓટોમેટિક છે, ભાઈ તો વરસાદ પડે, બરાબર, સમુદ્રમાંથી બાષ્પીભવન થાય, બાષ્પીભવન થઈને વાદળા બને ને વરસાદ પડે, બસ બીજ રોપી દો, ઉગી જાય. એમાં કોઈ ભગવાનનો કોઈ રોલ નથી. ઓકે, તો આ જીવન પછી વધુ પ્રકાશ છે. આપણે પગ સાથે ચાલીશું, મોઢાથી પણ ખાઈશું. આવું કોણ કે? જે ભગવાનનો ભક્ત એમ કે છે કે અરે પહેલા આ જીવન પછી એક વધુ આધ્યાત્મિક જીવન છે આપણું. આપણે પગ સાથે ચાલીશું, ખાઈશું, શ્વાસ લઈશું, મતલબ આપણે ભગવાન જેવું શરીર આપને પ્રાપ્ત થશે, ભગવત ધામ જઈશું આપણે. અહીંયા બાળક એમ કે છે કે ભાઈ આપણો બેનો જન્મ થશે ને પછી આપણે મોઢેથી ખાઈ શકીશું, શ્વાસ લઈશું, આપણે બે પગથી ચાલશું, બરાબર. હવે માતાના ગર્ભમાં તો કઈ બાળકને ખાવાનું હોતું નથી, ચાલવાનું હોતું નથી, શ્વાસ પણ એ ના લેતો હોય. તમને ખબર છે ને, માતાના ગર્ભની અંદર જયારે બાળક હોય ને, ફેફસું કપથી ભરેલું હોય, ત્યારે શ્વાસ ના લે. જેવો ડિલિવરી થાય ને પછી બાળકને ઊંધું રાખે ડોક્ટર, અને એની પીઠ થપથપાવીને કપ બધો કાઢે, પછી એ પેલો શ્વાસ લે. તો આ જે નાસ્તિક લોકો શું કે, અરે મૂર્ખાઈ જેવી વાત છે ભાઈ, શું ચાલવું છે, મોઢાથી જમવું છે, શ્વાસ લેવો છે, તું કઈક નવું લાવ્યો છે. જયારે તમે પણ સમાજની અંદર જઈને વાત કરો કે ભાઈ આ મનુષ્ય જીવન પછી એક આધ્યાત્મિક જીવન છે, ભગવત ધામ છે, ગોલોક વૃંદાવન ધામ છે, અરે કેવી વાત કરો છો, વેવલા વેળા વાતો કરો. તમે જોયું તમે કોઈ દી આધ્યાત્મિક જીવન, ભગવત ધામ જોયો છે? આ લોકો નાસ્તિક લોકોની આ ફિલોસોફી છે. શાસ્ત્રમાં વર્ણન છે, પુરાવા પણ છે. એટલે ક્યારે આપણને જે આસ્તિક હોય એને એમ થાય કે મને ખબર નથી તને શું કેવું. કારણ કે વિચાર કરો કે જેને શાસ્ત્રમાં શ્રદ્ધા જ નથી
એને તમે કઈ રીતના કન્વિન્સ કરો? કોઈ વ્યક્તિને કન્વિન્સ કરવા હોય, બરાબર, તમે એને કઈ રીતના શાસ્ત્રના રેફરન્સ આપીને, શ્લોકના રેફરન્સ આપીને, બરાબર, મહાન આચાર્યોના જીવન ચરિત્રના રેફરન્સ આપીને તમે એને કન્વિન્સ કરો. પણ કોઈ એમ કે હું શાસ્ત્ર માનતો જ નથી, બરાબર, તો કઈ રીતના કન્વિન્સ કરી? ઓકે, પેલા અર્જુનનો પ્રશ્ન હતો કે પ્રભુ સાકાર કે નિરાકાર? સરસ પ્રશ્ન છે ને. તમારા મારા હૃદયમાં આ પ્રશ્ન હંમેશા હોય, કારણ કે તમે બહાર નીકળશો ને, તમને નિરાકારવાદીઓ બરાબર દરેક ચોક ઉપર મળવાના છે, દરેક, બરાબર. અલગ અલગ તમે કાશી જાઓ, ઋષિકેશ જાઓ, હરિદ્વાર જાઓ, બરાબર, તમને નિરાકારવાદીઓના ઢગલા મળશે. તમે જુનાગઢ આવો, નિરાકારવાદીઓના ઢગલા મળશે, જે ભગવાનનું સાકાર સ્વરૂપની પૂજા અર્ચના નથી કરતા. તો આપણને એમ થાય કે આટલા બધા નિરાકારવાદીઓ છે, આખું જગત છોડીને બેઠા છે, સંન્યાસ લઈને બેઠા છે, તો આ લોકો શ્રેષ્ઠ હશે ને નિરાકારવાદીઓ? ભક્તો તો આપણે બધા બરાબર, ભક્તો છે, મોટા ભાગના ભક્તો તો ગૃહસ્થ છે. નરસિંહ મહેતા લઈ લો, ગૃહસ્થ છે, બરાબર. આપણે એમ થાય કે ભાઈ આ બધા તો સંસાર છોડીને બેઠા છે, તો નિરાકારવાદીઓ વધારે શ્રેષ્ઠ હશે. ત્યારે ભગવાન અર્જુન જ પૂછી લે છે, ભગવાન તમે કહી દો ને. ત્યારે કૃષ્ણ કે છે, મૈયા આવેશ્ય મનો એ મન જેનું મારામાં સ્થિર થયેલું છે, નિત્ય યુક્તા ઉપાસતે, નિત્ય એવરી ડે, રોજ જે મારી ઉપાસના કરે છે, શ્રદ્ધયા પર્યોપેતા, શ્રદ્ધા પૂર્વક જે મારી પૂજા કરે છે, સમે યુક્ત તમમતઃ, આ શ્રેષ્ઠ છે. હવે ડાઉટ ક્લિયર થઈ ગયો તમારો? કોણ શ્રેષ્ઠ છે? ભક્તિ યોગી. આગળ કીધું તું 6થા અધ્યાયમાં, ફરીથી 12મા અધ્યાયમાં ભગવાને કીધું ભક્તિ યોગી શ્રેષ્ઠ છે. એટલે તમે ઇસ્કોનના મંદિરમાં જાઓ, સુંદર મજાની સવારે જો હમણાં જ 7:30 વાગે શ્રૃંગાર દર્શન થયા, બરાબર. તમે લોકો જો ઓનલાઈન હોય, ઇસ્કોન મેંગલુરુમાં સરસ ગુરુ પૂજા થઈ, શૃંગાર દર્શન થયા. ક્યારેક સમય મળે તો માયાપુર ટીવી લાઈવ ચાલુ કરીને જોવો, સુંદર શ્રી રાધા માધવ અષ્ટસખી વૃંદના જે દર્શન થાય, આહા, બરાબર, પંચતત્વના દર્શન થાય. અને ત્યારે જેવા શૃંગાર ચાલુ થાય અને એક સરસ મજાની ટ્યુન વાગે. શ્રી પ્રભુપાદજીના એક શિષ્ય હતા, યમુના દેવી દાસી, બરાબર, એમના દ્વારા ગવાયેલી ટ્યુન છે, સુંદર. વેણું કવળંતરવિંદ દલાયતાક્ષમ બર્હવતમ સમસિતમુંદ સુંદરાંગમ કંદર્પકોટિકમનીય વિશેષશોભમ ગોવિંદમ આદિપુરુષમ તમહં ભજામિ. ગોવિંદમ આદિપુરુષમ તમહં ભજામિ. અંગાની યસ્યા સકલેન્દ્રિયવૃત્તિમંતી પશ્યંતિ પાંતિ કલ્યંતી ચિરાં જગંતી આનંદા ચિન્મયા સજોજ્વલા વિગ્રહસ્ય ગોવિંદમ આદિપુરુષમ તમહં ભજામિ. બ્રહ્મ સંહિતાના 2 શ્લોક છે. સુંદર શ્રૃંગાર આરતી થાય, સુંદર. કારણ કે આપણે ભગવાનને સાકાર સ્વરૂપે માને છે. ઇસ્કોનની અંદર ડીટી સર્વિસ, હાઈ લેવલની ડીટી સર્વિસ થવી જોઈએ. તમને બધાને જાણીને આશ્ચર્ય થશે કે ઇસ્કોનની અંદર ડીટી મિનિસ્ટ્રી છે. અલગ અલગ બીજી ઘણી મિનિસ્ટ્રી છે, એમાં ડીટી મિનિસ્ટ્રી છે. જેમ વડાપ્રધાનની નીચે મિનિસ્ટ્રીઓ હોય ને, નાણાં મંત્રાલય હોય, અલગ અલગ બરાબર મંત્રાલય હોય, એમ ઇસ્કોનની અંદર ડીટી આખું મંત્રાલય મિનિસ્ટ્રી કામ કરે છે. કે ઓલ ઓવર વર્લ્ડમાં ઇસ્કોનના જેટલા પણ મંદિર છે, 7:30 વાગે સવારે શ્રૃંગાર દર્શન થવા જોઈએ. આ રીતના શ્રૃંગાર થવો જોઈએ, બરાબર. આ એના સ્ટાન્ડર્ડ છે, મેન્ટેન થવા જોઈએ શ્રૃંગારના, બરાબર. એકદમ ઝીણવટપૂર્વક એવરી ડે એનું વિડીયો શૂટિંગ, એનું ફોટો ત્યાં સેન્ટ્રલમાં મોકલવું પડે. સેન્ટ્રલ ઈચ એન્ડ એવરી ટેમ્પલના ફોટો ચેક કરે, બધું બરાબર છે કે નહીં, કઈ ઇમ્પ્રુવમેન્ટ કરવાની જરૂર છે કે નહીં, બરાબર. ઇસ્કોનના દરેક ટેમ્પલમાં વર્ષમાં 2 થી 3 વખત ઓડિટ થાય, બરાબર. અને ઓડિટ થાય ત્યારે એ જોવે કે ભગવાનના જે સેવામાં વપરાવાની જે બધી વસ્તુઓ પૂરતી છે કે નહીં, એનું સ્ટાન્ડર્ડ મેન્ટેન થાય છે કે નહીં. તમે જોઈજો ઇસ્કોનના કોઈ પણ ટેમ્પલમાં જાઓ, તમે કોઈ દિવસ એવું નહીં જોવો કે ભગવાનને જે દીવાથી આરતી કરેલી છે એ દીવો ધોયેલો નથી અને એનો બીજી વખત ઉપયોગ થયો છે, કે કાળો થઈ ગયો છે ને એનો રીયુઝ થયો છે. તમને નહીં મળે. ઓલ ઓવર વર્લ્ડમાં એક પણ ઇસ્કોનના ટેમ્પલમાં નહીં મળે, બરાબર. એકદમ નીટ. તમને એવું લાગશે કે બરાબર નવો જ વાપરે છે, કારણ કે પિતાંબરીથી
બધી જ વસ્તુઓને ક્લીન કરવામાં આવે. જેવી આરતી પૂરી થાય પિતાંબરી ઘસીને સાફ કરી અને એકદમ નવું બરાબર બીજે દિવસે હોય એવું લાગે તમને, કારણ કે પ્રભુપાદનો ઓર્ડર છે. ટોપ ક્લાસ, કારણ કે રાજાથી રાજ બિરાજમાન છે ને ઠાકોરજી, ટોપ ક્લાસ ડીટી સર્વિસ, ટોપ ક્લાસ. બરાબર ઇસ્કોન જેવી ડીટી સર્વિસ તમને ક્યાંય જોવા નહીં, લગભગ ક્યાંય જોવા નહીં મળે. એકદમ નીટ એન્ડ ક્લીન. એવરીડે રોજ સવારમાં શ્રૃંગાર થાય બરાબર, અને શ્રૃંગાર પણ કેવો જાજરમાન, કોઈ કચાશ નહીં, કારણ કે આપણે સાકાર રૂપમાં ભગવાનને ભજીએ છીએ. તો ઘણા બધાને એમ થાય કે ભાઈ આ તો મૂર્તિ પૂજા છે તમે બધા કરો છો. તો શું ફરક છે મૂર્તિ પૂજા અને વિગ્રહ પૂજાની અંદર? બોલો, આપણે કરીએ છીએ એને શું કહેવાય? શું કહેવાય? બોલો, ઓપન ફોર ઓલ. હરે કૃષ્ણ પ્રભુજી, આપણે જે કરીએ છીએ ને ઘરે મૂર્તિ પૂજા કહેવાય. વિગ્રહ પૂજા જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ હોય એને વિગ્રહ પૂજા કહેવાય ભગવાન. મંદિરમાં થાય ને શું વિગ્રહ પૂજા. શું ફરક છે મૂર્તિ પૂજા અને વિગ્રહ પૂજામાં? તફાવત શું છે? નિશા માતાજી બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. પ્રભુજી, મૂર્તિ પૂજા એટલે આપણે એકચ્યુઅલ આઈડલ ને પૂજા કરીએ છીએ, અને વિગ્રહ પૂજા એ જે મંદિરોમાં થાય છે જેમાં આપણે લોકો દેવને સ્વતઃ બોલાવીએ છીએ. સો ઇટ ઇઝ અ ડિફરન્સ વ્યૂમાં. બહુ ડિફરન્સ છે, બહુ ડિફરન્સ છે વ્યૂમાં. ઓકે, ખૂબ સરસ, થેન્ક યુ. દીપ્તિ માતાજી બોલો, ડોક્ટર દીપ્તિ માતાજી બોલો, શું ડિફરન્સ છે? હજી થોડું ઉમેરો. મૂર્તિ પૂજા, વિગ્રહ પૂજા. હરે કૃષ્ણ પ્રભુજી. મૂર્તિ એટલે કોઈ પણ ધાતુની બની શકે, લાઈક લાકડાની હોય કે ગમે તેને બની શકે. જ્યારે વિગ્રહ બનાવવા માટે આપણા શાસ્ત્રમાં એક ઉલ્લેખ છે કે અમુક જે વિશિષ્ટ ધાતુઓ છે એમાંથી જ બનેલી હોય તો જ એને વિગ્રહ કહેવાય. અને બીજું એમાં જયારે પ્રાણ પ્રતિષ્ઠા થયેલી હોય ત્યારે એ વિગ્રહ પૂજા ગણાય. હરે કૃષ્ણ. તો લાકડાનો વિગ્રહ ના બની શકે? બની શકે કે ના બની શકે? દીપ્તિ માતાજી, તમારા પ્રશ્નમાં હું પૂછું છું. ખ્યાલ નથી. જગન્નાથપુરીમાં તો લાકડાના છે મોટા મોટા, છે કે નહીં? જગન્નાથજી, બલદેવજી, સુભદ્રા મૈયા તો લાકડાના છે, વુડ માંથી બન્યા છે ને. ઓકે, રાધિકા માતાજી બોલો. હરે કૃષ્ણ. રાધિકા માતાજી બોલો. હરે કૃષ્ણ. નો? ઓકે, પુનિતા ભટ્ટ માતાજી બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. જે મંદિરમાં વિગ્રહ પૂજા છે ને એની પ્રોપરલી પ્રાણ પ્રતિષ્ઠા, એમાં પ્રાણ પૂર્યા હોય છે. એ પૂજા 2-3 દિવસ જે લાંબી ચાલતી હોય છે. જે આપણે ઘરે લાવી છીએ, મૂર્તિ ખરીદીને લાવી છીએ, આપણે આપણા ભાવથી એમાં પૂજા કરીએ છીએ, પણ જે વિધો વિધાન જે કરવી જોઈએ એ પૂજા કરીને આપણે પ્રાણ પૂરીને પૂજા નથી કરતા. ઓકે, તો એને મૂર્તિ પૂજા કહેવાય, ઘરે કરીએ એને? ના, એટલે મંદિરની પૂજા અને ઘરની પૂજામાં આ ફેર છે એવું મને લાગે છે. ઓકે ઓકે, સરસ. ચાલો, રાધિકા માતાજીનું માઇક ચાલુ થયું છે, બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. પ્રભુજી, એટલે લાકડામાંથી બની શકે તે જ કહેવાનું હતું. અને મૂર્તિ પૂજા ઓકે ઓકે. લલિત કુમાર વેદ પ્રભુ, હરે કૃષ્ણ. મૂર્તિ પૂજા, વિગ્રહ પૂજા. જે મૂર્તિ પૂજા જે સમજાવી છે, જે બધા સ્ટેચ્યુ હોય છે, ગાંધીજીનું સ્ટેચ્યુ હોય, વિવેકાનંદજીનું હોય, એ બધીને મૂર્તિ કીધી છે. અને આપણા જે મંદિરમાં હોય કે ઘરે હોય એ વિગ્રહ પૂજા છે. અને એનો દાખલો પ્રભુપાદજીએ ટપાલ પેટીનો દાખલો આપ્યો છે કે આપણું ટપાલ પેટી જે હોય ઓરિજિનલ લાલ રંગની, આપણે એમાં ટપાલ નાખીએ તો ટપાલ ગંતવ્ય સ્થાન પર પહોંચે. પણ જો આપણે ગમે તે એવી લાલ ડબ્બો જોઈને એમાં નાખી દઈએ તો એ ટપાલ ગંતવ્ય સ્થાને ન પહોંચે. એટલે ઓલી મૂર્તિ પૂજા કરવાથી કોઈ ફાયદો ન થાય. અરે બોલ, ખૂબ સરસ, ખૂબ સરસ. થેન્ક યુ સો મચ. તો હકીકતે મૂર્તિ પૂજા અને વિગ્રહ પૂજાનો મેઇન તફાવત તમે જે કીધો એ જ છે. મૂર્તિ પૂજા, વિગ્રહ પૂજાની અંદર પ્રાણ પ્રતિષ્ઠા થાય, બરાબર. અને મૂર્તિ એટલે કે સિમ્પલ કોઈ પણ સ્ટેચ્યુ તમે ચોકની અંદર નથી જોતા, બરાબર. શહીદ ભગતસિંહજીનું સ્ટેચ્યુ હોય, સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુ હોય, તો વર્ષમાં 1-2 વખત એને ક્લીન કરીને હાર પહેરાવવામાં આવે, એ મૂર્તિ છે. પણ વિગ્રહ એને કહેવાય કે જેમાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ હોય, બરાબર, જેમાં રોજ ભોગ લાગતો હોય, જેમાં સેવા અર્ચના થતી હોય. તમારી ઘરે પણ જે ઠાકોરજી નાના બિરાજે એને વિગ્રહ સેવા જ કહેવાય, એને મૂર્તિ પૂજા ના કહેવાય, બરાબર. એ પણ વિગ્રહ સેવા છે, કારણ કે એની સામે બેસીને તમે હરે કૃષ્ણ મહામંત્ર કરતા હોય, એની મંગલા આરતી, સેવા, પૂજા, અર્ચના, શ્રૃંગાર એવરી ડે કરતા હોય, બરાબર. આપણે વિગ્રહ પૂજામાં માનીએ છીએ, મૂર્તિ પૂજામાં નથી માનતા.
તમને એક એક્ઝામ્પલ આપું કે હમણાં જ રામચંદ્રજીના રામલલા બિરાજમાન થયા અયોધ્યામાં, બરાબર. તો જ્યાં સુધી એ અયોધ્યામાં મંદિરમાં ગર્ભગૃહમાં બિરાજમાન થયા પછી જ્યાં સુધી એની પ્રાણ પ્રતિષ્ઠા ના થઈ ત્યાં સુધી આપણે એની પૂજા અર્ચના ચાલુ નથી કરી, બરાબર. એ જ જે મૂર્તિ સ્વરૂપે ભગવાન જેને એમાં કાર્વિંગ કર્યું, બરાબર, એની તો ત્યાં હતા જ ને, એના જે ગોદામ હોય કે એની ફેક્ટરી હોય ત્યાં તો ઘણા સમયથી પડેલા હતા, ત્યાં જઈને આપણે કોઈ આરતી ઉતારતા નહોતા. ઇવન મંદિરમાં આવી ગયા પછી પ્રાણ પ્રતિષ્ઠા નહોતી થઈ ત્યાં સુધી આપણે એની આરતી પૂજા સેવા ને ભોગ નથી લગાવ્યો. આપણે ત્યારે શરૂઆત કરી જ્યારે એમાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ. તો જેની પ્રાણ પ્રતિષ્ઠા થયેલી હોય વૈદિક મંત્રોચ્ચાર દ્વારા, બરાબર, એને કહેવાય વિગ્રહ, બરાબર. આપણે મૂર્તિ પૂજામાં નથી માનતા. ઇવન આપણે મૂર્તિ ખંડિત થઈ જાય તો આપણે એ વિગ્રહ જયારે ખંડિત થાય, મૂર્તિ ખંડિત થાય તો એ લઈને આપણે સમુદ્રમાં અને પવિત્ર નદીઓમાં એને પધરાવી દઈએ છીએ. એમાં આપણે બિલકુલ અચકાતા નથી, કારણ કે આપણે મૂર્તિ પૂજામાં નથી માનતા, આપણે વિગ્રહ પૂજામાં માનીએ છીએ. તો એ બે ડિફરન્સ છે વિગ્રહ અને મૂર્તિ વચ્ચે. તો હવે આ તો વાત થઈ સાકારની. તો હવે જે નિરાકારમાં માનતા હોય તો શું એને ભગવાન ના મળે? ભગવાનના તેજમાં ધારો કે કોઈ માનતા હોય તો શું એને ભગવાન ના મળે? તો ભગવાન કહે છે કે જે લોકો વિભિન્ન ઇન્દ્રિયોને સંયમિત કરે, પહેલા તો ઇન્દ્રિયોને કંટ્રોલ કરવાની, બધા પ્રત્યે સમભાવ, મારું જે નિરાકાર પાસું ભગવાન કે છે, બરાબર, એમાં કોઈ અવ્યક્તની પૂર્ણ રીતના પૂજા કરતું હોય, ઇન્દ્રિય અનુભૂતિથી પરે છે. ભગવાન પોતે કહે છે કે બહુ અઘરું છે, સર્વવ્યાપ અચિંત્ય છે, એનું ચિંતન તમે કેમ કરશો? તમે આંખ બંધ કરીને કેવી રીતના યાદ કરશો? નિરાકારને યાદ કેવી રીતના કરી શકાય? બરાબર. ભગવાન શ્યામ સુંદર ને યાદ કરવા હોય તો તમે યાદ કરી શકો, અલગ અલગ લીલાઓ છે એમની. નિરાકારને કેમ યાદ? અચિંત્ય, અપરિવર્તનીય, અચળ, સર્વના કલ્યાણમાં પરવરે અંતે મને પ્રાપ્ત કરે. એટલે એવું નથી કે આ લોકો નથી પ્રાપ્ત કરતા. નિરાકારવાદીઓ ભગવાન કહે છે અંતે મને પ્રાપ્ત કરે છે. હવે બે રસ્તા છે. એક સરસ મજાનો રસ્તો છે 4 લેન 6 લેન, બરાબર. તમે કાર લઈને જાઓ, વચ્ચે તમને રેસ્ટોરન્ટ મળે, ગેરેજ મળે, કઈ કાર ખરાબ થાય આ તે, બરાબર, હોટેલ મળે. અને એક રસ્તો એવો જે ગામડામાંથી જાય છે, જ્યાં તમને કઈ મળવાનું નથી. અંતરિયાળ ગામડું છે, ખાડા ખબડા છે, જે ગાડીમાં પંચર પડે તોય તમારું રિપેર થાય એમ નથી, બરાબર. અને એ ત્યાં પહોંચવા માટે તમારે ખૂબ પ્રયત્ન કરવો પડે, તમારા પોતાના પ્રયત્ન ઉપર આધારિત છે, બરાબર. જ્યારે આ બીજો એક રસ્તો એવો છે કે જેમાં તમારી પાસે ડ્રાઈવર પણ છે, ડ્રાઈવર તમને લઈ જશે ને છેક વૃંદાવન પહોંચાડી જશે. તો ભગવાન એમ કે છે શું કામ હેરાન થવું છે ખાડા ખબડા વાળા રસ્તે, બરાબર, કારણ કે આ રસ્તા ઉપર બહુ દુઃખ છે. 5મા શ્લોકમાં શું કે છે? ક્લેશો અધિકતર તેસામ, એમાં બહુ ક્લેશ છે. કેમાં ભગવાન? તો કે અવ્યક્ત આસક્ત ચેતસામ, જેની ચેતના મારા અવ્યક્ત રૂપની અંદર આસક્ત છે. એ ભગવાનનું નિરાકાર પાસું છે, જે આપણે જોયું હતું 7મા અધ્યાયમાં, રસો હમપસુ કોંતેય, બરાબર. પાણીમાં હું સ્વાદ છું, સૂર્યચંદ્રનો પ્રકાશ છું, સૂર્યચંદ્ર એ મારી આંખો છે, પર્વતોમાં હું હિમાલય છું, બરાબર. આ ભગવાનનું નિરાકાર પાસું છે, પણ આનું ચિંતન કરવું ખૂબ અઘરું છે, ખાસ તો કલિયુગની અંદર, કારણ કે ભગવાન કે છે ક્લેશો અધિકતર તેસામ. બરાબર. બીજું તો કે અવ્યક્ત હિ ગતિર દુઃખમ, જે લોકો અવ્યક્ત રીતના મારી પૂજા કરે છે, ગતિર દુઃખમ, એની ગતિ બહુ દુઃખદાયક છે. શું કામ? તો કે દેહ વદ્ભીર વાપ્યતે, કારણ કે આપણે બધા દેહધારી જીવો છીએ. આપણે આપણા દેહ એટલે આપણા શરીર સાથે ખૂબ આસક્ત છીએ, બરાબર. તો આવી કન્ડિશનની અંદર જે ભગવાનનું નિરાકાર પાસું અને એની સેવા અર્ચના પૂજા, એમાં આગળ વધવું અને યોગ્ય ગતિ પ્રાપ્ત કરવી વેરી ડિફિકલ્ટ, અઘરું છે. કારણ કે વિચાર કરો કે કોઈ તમે ધારો કે આપણે નિરાકારની પૂજા કરતા હોય તો ભોગ કેવી રીતના લગાડશું? ભોગ લાગે નહીં, તો પ્રસાદ મળે નહીં, બરાબર. ભગવાનની મંગલા આરતી ના હોય, નિરાકારની અંદર કોઈ કીર્તન નથી હોતું, ભગવાનના કીર્તન, કારણ કે ભગવાન નિરાકારનું કીર્તન કેવી રીતના થાય, બરાબર. તો તમે વિચાર કરો કે તમારી ઇન્દ્રિયો તમે ક્યાં લગાડશો? એટલે નિરાકારવાદીઓનું પતન થાય. કેવી રીતના? નૈતિ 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 એટલે કે ન ઇતિ, આ નથી કરવાનું. શું? તો કે આંખથી આ નથી જોવાનું, આ નથી જોવાનું, આ નથી જોવાનું, આ નથી જોવાનું. પણ તો જોવાનું શું છે? એ ઓપ્શન નથી એની અંદર. આ ખાવાનું નથી, આ ખાવાનું નથી, આ ખાવાનું નથી, આ ખાવાનું શું છે? એ ઓપ્શન નથી. ઇન્દ્રિયોને સંયમિત કરવાનું પહેલું આમાં જે ડિમાન્ડ છે, બરાબર. પહેલું તમે જોયું હશે કે વિભિન્ન ઇન્દ્રિયોને સંયમિત કરવાની. આ જ વસ્તુ તમે 6થો અધ્યાય વાંચો ત્યાં પણ આ ચર્ચા થઈ હતી કે ભાઈ ઇન્દ્રિયોને પહેલા કંટ્રોલ કરવી પડશે, પણ ઇન્દ્રિયોને કંટ્રોલ કરીને લગાડવાની ક્યાં છે એ ઓપ્શન નથી. જ્યારે આપણે વૈષ્ણવમાં કેવું છે, બરાબર, તમે લોકો અહીંયા આવો છો લેવલ 1 2 3 4 5 સુધી,
તો તમને અહીંયા અમે એવું કહેતા નથી કે આ ખાવાનું બંધ કરી દો. અમે તમને ખાલી એક જ વસ્તુ કહીએ, શું? ભાઈ હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરો. કાંઈ કરવું નથી, કાંઈ છોડવું નથી, બરાબર. અને બીજું કઈ નવું કરવું નથી. તમે જે કઈ કરતા હોય કરો. જેની પૂજા અર્ચના સેવા જે કઈ દેવી દેવતાઓની વોટ એવર ચાલુ રાખો. ખાલી એક જ વિનંતી કરીએ, શું? તો કે એક નામ ઉમેરી દો કૃષ્ણનું. કારણ કે નામ છે ને એ કેવું છે? ચિંતામણી છે. નામ ચિંતામણી કૃષ્ણ ચૈતન્ય રસ વિગ્રહ પૂર્ણ શુદ્ધો નિત્ય મુક્તો અભિન્નત્વમ નામ નામીનો. નામ નામીનો, નામ અને નામી વચ્ચે કોઈ ભેદ નથી. પદ્મ પુરાણનો શ્લોક છે. ચૈતન્ય ચરિતામૃતમાં પણ કવિરાજ ગોસ્વામીજી આપે છે કૃષ્ણજી. ભગવાનનું નામ ચિંતામણી સમાન છે. તો બીજું કઈ કરવાની જરૂર નથી, ખાલી નામ આપી દો. કે તમે બીજું કઈ ના કરો, ખાલી હરે કૃષ્ણ મહામંત્રનું ચેન્ટિંગ ચાલુ કરો ને, અને તમારા બધામાંથી અહીંયા આપણે બેચમાં આખા વિશ્વમાં લાખો લોકોનો અનુભવ થયો છે. ખાલી નામ, ખાલી હરે કૃષ્ણ મહામંત્રનું ચેન્ટિંગ ચાલુ કર્યું, પછી એને આપણે કીધું નથી કે આ કરો. ધીમે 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 એને ખબર પડે કે નહીં, આ છોડી દઈએ કૃષ્ણની પ્રસન્નતા માટે, આ છોડી દઈએ, આ છોડી દઈએ, આ. અને અહીંયા આ છોડવાનું છે તો સામે ઓપ્શન પણ છે, બરાબર. આપણી પાસે ઓપ્શન પણ છે. ધારો કે ટીવીમાં સિરિયલો આવે, મૂવી આવે, ભક્તો નથી જોતા. શું કામ? કારણ કે ભક્તો પાસે બીજું ઓપ્શન છે. કથાઓ સાંભળીએ, ભાગવતમ સાંભળીએ, કૃષ્ણ લીલા સાંભળીએ, જોઈએ. કેટલા આખો દિવસ આપણો જતો રહે, આપણી પાસે ઓપ્શન છે. અને ઇવન એમાં રસ હવે બિલકુલ પડે પણ નહીં. આપણે કોઈની ઘરે જઈને ટીવી ચાલુ હોય, બરાબર, ન્યૂઝ ચાલુ હોય તો આપણે બિલકુલ ઇન્ટરેસ્ટ પણ ના પડે. આપણે એમ થાય કૃષ્ણ કથા હોય તો ચાલુ કરો. ઘણી બધી કથાઓ ઓનલાઈન એવરી ડે ચાલુ હોય. આપણા 5-10 જન્મ નીકળી જાય ને તો ઓનલાઈન કથાઓ પૂરી થાય એમ નથી. એટલું બધું મટીરિયલ આપણું ભરેલું છે યુટ્યુબમાં, બરાબર, ટીવીઓમાં. કારણ કે આપણી પાસે અહીંયા નથી લગાડવાનું, પણ અહીંયા લગાડવાનું એ ઓપ્શન છે. પણ નિરાકારવાદીમાં નૈતિ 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 નૈતિ. અહીંયા આ નથી કરવાનું, નથી, પણ કરવાનું શું એ ખબર નથી. એટલા માટે લોકોનું પતન થાય. અને એટલા માટે કળિયુગમાં ભગવાન ના પાડે છે કે નહીં, તેસામ ક્લેશો અધિકતર તેસામ. એની અંદર ક્લેશ છે, તમે રહેવા દો, બરાબર. તો ભક્તો શું કરે છે? તો ભગવાન આ કહે છે જે મનુષ્યો પોતાના સર્વ કર્મ મારામાં અર્પિત કરે, સવારથી સાંજ સુધી મારા માટે કર્મ કરે, અવિચળ ભાવે મારી ભક્તિ કરે. કેવી ભક્તિ કરવાની છે ભગવાનની? અનન્ય નેવ યોગેન, અનન્ય અવિચળ ભક્તિ કરે છે, મારી સેવામાં લાગે છે, કર્મ મારા માટે કરે છે, મન મારામાં એનું સ્થિર હોય છે, મારું એ ધ્યાન કરે છે સવારે, બરાબર, બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને હરે કૃષ્ણ, બરાબર. તો ભગવાન કહે છે કે એને ચિંતા કરવાની જરૂર નથી. તેસામ અહમ સમુદ્રતા મૃત્યુ સંસાર સાગરાત. એને તો મૃત્યુ સંસારના સાગરમાંથી હું સ્વયં આવીશ અને એને લઈ જઈશ, બરાબર. જ્યારે ઓલા લોકોને પોતે પ્રયત્ન કરવો પડશે. એ કોઈ વાંદરાનું બચ્ચું અને એ કોઈ બિલાડીનું બચ્ચું. ક્યારેક જોજો, વાંદરાનું બચ્ચું હોય ને એને એની માને ચોટીને રહેવું પડે, બરાબર. એની માં હુપા હુપ કરતી હોય પણ વાંદરાના બચ્ચાને ચોટીને રહેવું પડે. જો વાંદરાનું બચ્ચું મૂકી દે તો પડી જાય. એમ યોગીઓ છે, જ્ઞાનીઓ છે, ધ્યાનીઓ છે, એ બધાના પોતાના પ્રયત્ન ઉપર આધારિત છે. એના પ્રયત્ન અધૂરા થયા તો એ પડી જાય. જ્યારે એક બીજું બિલાડીનું બચ્ચું છે, બિલાડીનું બચ્ચું એની માને ચોટે નહીં, પણ એની માં આવી અને એના મોઢેથી પકડે બિલાડીના બચ્ચાને, અને જ્યાં લઈ જાવ ને ત્યાં લઈને પાછું મૂકી દે, બરાબર. નાના નાના બચ્ચા તમે જોયા હશે, બખોલની બહાર નીકળે, બિલાડી જાય પકડીને પાછું બખોલમાં જઈને મૂકી આવે, બરાબર. એ બિલાડીને બચ્ચાએ પોતે કોઈ પ્રયત્ન કરવાનો નથી. ખાલી એક જ વસ્તુ છે, શું? શરણાગતિ. એમ આપણા પ્રયત્ન ઉપર કઈ આધારિત નથી. આપણે ખાલી એક જ વસ્તુ, શું? કૃષ્ણ જોઈ લેશે, અમે કૃષ્ણને શરણાગત થઈએ. અમારા સ્વામી એ છે, હું એનો દાસ છું, અને મારું કામ શું છે? તો કે મારા બધા કર્મ એના માટે થાય, મારી ભક્તિ એના માટે થાય, હું એની સેવામાં લાગેલો રહું, હું, બરાબર, એના નામનો જપ કરું, ધ્યાન કરું, બરાબર. તો કૃષ્ણ કે તેસામ અહમ સમુદ્રતા મૃત્યુ સંસાર સાગરા. તો એને ચિંતા કરવાની જરૂર નથી. ઓકે, તો હવે વાત થઈ ભક્તિ કરવાની. કોની? કૃષ્ણની. તો અલગ અલગ ભક્તિ હોય કે એક જ લેવલની ભક્તિ હોય, આવો પ્રશ્ન આપણને થાય તો અહીંયા 6 લેવલ ભગવાન આપણને સમજાવે છે. અને આમાં ઘણા બધા આપણા મિસઅન્ડરસ્ટેન્ડિંગ પણ ક્લિયર થાય. ઘણાને બધાને એમ થાય કે જ્ઞાન, વેદો વાંચી લે અને વેદોના શ્લોકો બોલતા હોય તો એ બહુ મોટા ભગત કહેવાય. તો ભગવાન એને 6થા નંબર ઉપર મૂક્યા છે. ઘણાને એમ થાય કે હિમાલયમાં એક પગે ઉભા રહીને તપશ્ચર્યા કરી લે, ધ્યાન કરે તો એ બહુ મોટા ભક્ત કહેવાય. ભગવાને 5મા નંબર ઉપર એને મૂક્યા છે. ઘણા એમ કે અમે કર્મયોગી છીએ, ભગવાન કે 4થા નંબર ઉપર કર્મયોગીને મૂકી દીધા છે. પણ સૌથી ઉપરની ભક્તિ કઈ છે? હાઈએસ્ટ, અનન્ય ભક્તિ,
બરાબર, આ હું નથી કહેતો. હવે આના પછીના 8 થી લઈને જે શ્લોક આવશે એ બધામાં ભગવાન કહે છે, પહેલો ઓપ્શન ભગવાન આપે છે શું? મય્યેવ મન આધસ્ત્વ, તારું મન મને આપી દે. મયી બુદ્ધિમ નિવેશય, તારી બુદ્ધિ મારામાં નિવેશ કર, ઇન્વેસ્ટ કર. મારું ભગવદ ગીતા વાંચ, ભાગવતમ વાંચ, તારી બુદ્ધિ મને આપી દે, તારું મન મને આપી દે. તું ચેન્ટિંગ કર, મારા નામનો જપ કર, મન અને બુદ્ધિ મને આપી દે. અને જયારે તું આવું કરીશ ને તો અત ઉર્ધ્વ ન સંશય નિવસ્યસી મય્યેવ, મય એવ નિવસ્યસી, નિવાસ કરીશ ક્યાં? મારી સાથે. ભગવત ધામમાં તું આવી જઈશ. આપણું ઓરિજિનલ એડ્રેસ છે ને ગોલોક ધામ, ત્યાં તું આવી જઈશ. પણ કરવું શું પડશે? તો કે મન અને બુદ્ધિ કૃષ્ણમાં લગાડવાની. આપણે શું કરીએ છીએ? હરે કૃષ્ણ મહામંત્રનો જપ મન લગાડવા માટે. અહીંયા શું કરીએ છીએ? ક્લાસ લઈએ છીએ. હું ક્લાસ લઉં છું, તમે સમજો છો. હું વાંચું છું, મારી બુદ્ધિ લગાડું, તમે વાંચો, તમારી બુદ્ધિ લગાડો. શું કરીએ છીએ? બુદ્ધિ લગાડીએ છીએ. મન અને બુદ્ધિ લગાડી, આ પ્રોસેસ છે. જેનાથી એક દિવસ એવું થશે, બરાબર, કે આપણું મન કૃષ્ણમાં લાગી જશે. પણ આપણને એમ થાય કે ના ના, પણ મન લાગતું નથી. પ્રભુજી તમે કયો છો, બાકી 7 મિનિટની એક માળા કરીએ ને તોય મન ભાગી જ જાય છે. જેવું માળા હાથમાં આવે ને 700 કામ યાદ આવે 7 મિનિટની અંદર. થાય ને આવું કે નથી થતું? થાય ને, બરાબર. તો ભગવાન બીજો ઓપ્શન આપે છે. ઉપરનો ઓપ્શન અનન્ય ભક્તિ વાળો ગયો આપણા હાથમાંથી. બીજો ઓપ્શન કૃષ્ણ કહે છે, અથ ચિત્તમ સમાધાતુ ન શક્નોસી મયી સ્થિર. કૃષ્ણ કહે છે ન શક્નોસી મયી સ્થિર, મારામાં શક્ય નથી થતું, સ્થિર નથી થતું મન તારું. તો એક કામ કર, અભ્યાસ યોગેન, તું અભ્યાસ કર, પ્રેક્ટિસ કર. તું જયારે અભ્યાસ કરીશ, અચ્છા અભ્યાસ કરવાનો છે, પણ એ શેનો અભ્યાસ કરવાનો છે? આપણને કોણ કહેશે કે અભ્યાસ કેવી રીતના કરવાનો છે? તો ભગવાન કે આગળ તો કીધું છે 4થા અધ્યાયના 34મા શ્લોકમાં, તદ્વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા ઉપદેક્ષંતિ તે જ્ઞાનમ જ્ઞાનીન તત્વદર્શિન. બરાબર, ગુરુ શિષ્ય પરંપરામાં આવેલા જે અધિકારી પુરુષ છે એની પાસે તું જા, બરાબર, એ તને અભ્યાસ કરતા શીખડાવશે. શું શીખડાવશે? તો કે 16 માળા કરવાની, 4 નિયમોનું પાલન કરવાનું, બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાનું, પ્રસાદ સિવાય બીજું કઈ જમવાનું નહીં, બરાબર. તો આ તને શીખડાવશે, તને નિયમો આપશે. અને નિયમો દ્વારા થતી ભક્તિ એને કહેવાય સાધના ભક્તિ. તો આપણે બધા કઈ ભક્તિ અત્યારે કરી રહ્યા છીએ? સાધના ભક્તિ, જેને વૈધિ સાધના ભક્તિ કહેવાય. એનો બીજો પ્રકાર પણ છે, તમે લેવલ 3 માં આવશો ને ત્યારે આવશે. એક રાગાનુગા ભક્તિ હોય, વૈધિ સાધના ભક્તિ હોય, બરાબર. એના ઉપર પણ પ્રેમ ભક્તિ, ભાવ ભક્તિ પણ છે. ધીમે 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 જેમ આગળ આવશો આગળના લેવલમાં ત્યારે આવશે. ઓકે, તો અહીંયા પેલું હતું અનન્ય, એ ના થયું તો ભગવાન કે એક કામ કર, તું ગુરુના શરણે જા ને તો તને શીખડાવી દેશે કે ભાઈ તારું મન કેવી રીતે. તું પેલા ઇન્દ્રિયોને લગાડતા શીખી જા. તારું મન નથી લાગતું ને, કાંઈ નહીં, સવારમાં મંગલા આરતીમાં જા. શરૂઆતમાં મન ના લાગે ને તો પરાયણે જા, બરાબર. ઇન્દ્રિયોને તો લગાડ, એટલીસ્ટ તારા પગને લઈ જા, હાથને લઈ જા, આંખને લઈ જા, ત્યાં લઈ જા. શરૂઆતમાં ભલે તારું મન ના ભેગું આવતું હોય તોય લઈ જા. પ્રેક્ટિસ કર, અભ્યાસ યોગેન. માળા હાથમાં લઈ લે, ભલે તારું મન ના લાગતું પણ કર. આ બીજું ઓપ્શન વાળું છે, બરાબર, સાધના ભક્તિ. હવે કોઈ એમ કે ના ના પ્રભુ, એ બધી વાત સાચી, પણ ગુરુના શરણે જાવો ને એ કે નિયમ પાળવા આપણા ના થાય. તો કૃષ્ણ કે ઇટ્સ ઓકે, ચાલો. તો એક પગથિયું કૃષ્ણ નીચે ઉતરે છે. ભક્તિ યોગ પૂરો થઈ ગયો, કૃષ્ણ કર્મયોગમાં આવી ગયા. કૃષ્ણને ગમતું નથી આપણે કર્મયોગમાં આગળ વધીએ, પણ એક તબક્કો છે પ્રગતિશીલ, કૃષ્ણ આપે છે. શું કહે છે કે જો તું ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન ના કરતો હોય, અભ્યાસ છે અસમર્થો હસી, તું અસમર્થ છો. અભ્યાસ વાળો ઓપ્શન જે આગળ આપ્યો એમાં અસમર્થ, નથી કરી શકે એમ. તો એક કામ કર ને, મત કર્મ પરમો ભવા. મારા માટે કર્મ કરીશ, મત કર્મ, મારા માટે એક કામ કર, બરાબર. તું મારા માટે કર્મ કર. મદર્થમ અપી કર્માણી, જયારે તું મારા માટે કર્મ કરીશ ને ત્યારે એક દિવસ તો તું પૂર્ણ અવસ્થાને પ્રાપ્ત કરીશ, સિદ્ધિમાં વાપશે સિદ્ધ. ત્યારે એક દિવસ તું ફરીથી ઉપરના લેવલ ઉપર જતો રહીશ, તારું મન લાગી જશે. તો આ થઈ ગયો નિષ્કામ કર્મયોગ, ભગવાન માટે કરવામાં આવતો નિષ્કામ કર્મયોગ અથવા કૃષ્ણ ભાવનાયુક્ત કર્મયોગ, બરાબર. ઘણા બધા એવા લોકો હોય કે જે માળા ના કરતા હોય, અનન્ય ભક્તિ સાધના ભક્તિમાં ના હોય, પણ એ મંદિરે આવે તો એને બીજી બધી સેવા કરવામાં બહુ ઇન્ટરેસ્ટ હોય, બરાબર. ઘણા બધા તમે લોકો જોયા હશે મંદિરમાં, તો ભગવાન કે ઈસો કે મારા માટે કામ કર, ચાલશે, બરાબર. તો ધારો કે આપણી પાસે કોઈ સ્કિલ હોય અને આપણે મંદિરે ગયા હોય, આપણે ધારો કે આઈટી સેક્ટર માંથી આવીએ છીએ, આપણે ટેમ્પલ પ્રેસિડેન્ટને કહીએ કે ભાઈ આઈટી રિલેટેડ કઈ કામ હોય તો કેજો, પીપીટી બનાવવાનું છે તો એ હું કરી દઈશ. અથવા ધારો કે કોઈ સામાન્ય પ્લમ્બર છે, બરાબર, તો જઈને કહી શકે ભાઈ મંદિરમાં કઈ પ્લમ્બિંગ નું કઈ કામકાજ હોય તો મને યાદ કરજો, હું કરી દઈશ.
એટલે કૃષ્ણ કહે છે મારા માટે કર્મ કરવું. કોઈ એમ કે પ્રભુ તમારા માટે કર્મ કરવાનો ટાઈમ નથી, આ મારું પૂરું થતું નથી સવારથી સાંજ સુધી કામ કરવામાં. તો કૃષ્ણ એક સ્ટેપ હજી નીચે ઉતરે છે. શું કે છે કે કામ કર ભાઈ, તું મારા માટે કર્મ ના કરે ને, તો તું એક કામ કર, તારા જે કઈ કર્મ કરતો હોય ને, સર્વ કર્મ ફલ ત્યાગમ, એના કર્મ ફળનો તું ત્યાગ કરી દે. જો ભાઈ તારે જે કરવું હોય તે કર. તત કુરુ યતાત્મવાન, યત આત્મવાન, તારો જે આત્મા કેતો હોય ને એ તું કર, કઈ વાંધો નહીં. મારા માટે કર્મ ના કરતો કઈ નહીં, તું જે પેલા કરતો તે કર. તું દાન કરતો હોય, પુણ્ય કરતો હોય, જોબ કરતો હોય, બિઝનેસ કરતો હોય, આ કર. પણ એક વસ્તુ કરજે કે જે કર્મ કર ને ફળની આસક્તિ નહીં રાખતો. કારણ કે પ્રોબ્લેમ શું છે આ જગતની અંદર, દુઃખનું મુખ્ય કારણ એક જ છે, શું? ફળ સાથેની આસક્તિ. બરાબર, તારું મન વિચલિત થવું, બરાબર, એનું એક જ કારણ છે, શું? તો કે ફળ સાથેની આસક્તિ. તને ભગવત જ્ઞાન સમજાતું નથી એનું કારણ શું છે? ફળ સાથેની આસક્તિ. તો તું આ ફળ સાથેની આસક્તિને છોડી દઈશ ને તો ચેતો દર્પણ થશે, તારું ચિત્ત છે ધીમે ધીમે શુદ્ધ થશે. અને જેના કારણે તું એ જ્ઞાનને સમજવા માટે એક સમયે લાયક બની જઈશ. અને એમ કરતા કરતા તું ઉપરના લેવલમાં આવી જઈશ. તો ભગવાન આયા નીચે ઉતરે. ઘોડા એમ કે ના ના, એ પણ નથી થતું અમારાથી, તો એ ફળની આસક્તિ નથી છૂટતી. તો ભગવાન કહે છે એક કામ કર, હવે આ પ્રક્રિયા ના અપનાવી શકે તો હવે એક કામ કર, જયારે નવરો થાય ત્યારે જ્ઞાનોપાર્જન, થોડું ભગવદ્ ગીતા વાંચ, થોડું ભાગવતમ વાંચ, આ કરી શકીશ. પછી કે છે કામ કર, જ્ઞાન કરતા તો ધ્યાન શ્રેષ્ઠ છે. સવારે ઉઠીને થોડું એકાદ બે હરે કૃષ્ણ મહામંત્રની માળા, 15 મિનિટ માળા, આટલું થઈ શકે, 7 મિનિટ 10 મિનિટ. ભગવાન આ એક ઓપ્શન આપે છે. અને છેલ્લે ભગવાન કહે છે કે કર્મફળનો ત્યાગ કરવો, બરાબર, એ સૌથી ઉપર છે. આ બે થી ઉપર છે. ધ્યાન જ્ઞાન કરતા તો કામ કરીને ભાઈ કર્મફળનો ત્યાગ કર, જેને તને મનની શાંતિ પ્રાપ્ત છે. તો આવી રીતના કૃષ્ણ આપણને કેટલા બધા ઓપ્શન આપે છે. તમે જોયું, પેલા આપણે કીધું કે અનન્ય ભક્તિ કરો, આપણે કીધું ના થઈ. તો ભગવાન કે નીતિ નિયમોનું પાલન કરીને સાધના ભક્તિ કરો, આપણે કીધું નથી થતું, ગુરુના શરણે નહીં જઈ શકાય. તો ભગવાન કે કામ કરો, મારા માટે કર્મ કરો. તમે જે કઈ કર્મ કરતા હોય એમાંથી જે કઈ રૂપિયા પૈસા ધન આવતું હોય થોડુંક બરાબર મારા માટે દાન કરો. સરસ મજાનું અત્યારે આપણે યોજના ચાલી રહી છે, ઇસ્કોન મેંગલુરુમાં મંદિર નવનિર્માણ, સરસ મજાનું મંદિર બની રહ્યું છે. તો આપણે આ રસ્તો પણ અપનાવી શકાય ભક્તિ કરતા કરતા, કે ભાઈ થોડુંક આપણે દાન કરીએ એમાંથી. જેનાથી શું થશે કે આસક્તિ છૂટશે. આપણે આપણા ધન સંપત્તિ પૈસા પ્રત્યેની થોડી આસક્તિ છૂટે. અને આસક્તિ છૂટવી બહુ જરૂરી છે, કારણ કે મૃત્યુ સમયે આ આસક્તિ આપણને બાંધી લે છે. પૈસા હોય, પુત્ર હોય, પુત્રી હોય, એની આસક્તિ છે એટલે આપણને બાંધી લે છે. તો આ અત્યારથી થોડી થોડી હેબિટ પાડવી પડે આપણને. એટલે ભગવાને ત્રીજો ઓપ્શન એ આપ્યો. પણ આપણે એમ કે ના ના તમારા માટે ના થાય, તો કૃષ્ણ કે એક કામ કર, તારો તું કરતો હોય કર અને ફળની આસક્તિ છોડ. એ ના થાય તો ધ્યાન કર, અને એ ના થાય તો જ્ઞાન ને અર્જિત કર. કેટલા કૃષ્ણ દયાળુ છે. જો તમે, મેં તમને 2 દિવસ પહેલા કીધું હતું કે કૃષ્ણ આમ રાહ જોઈને બેઠા છે, ત્યારે આપણે બોલીએ કે માં, બરાબર, જેમ બોલે એક માં એનું બાળક બોલતા શીખે, બરાબર, તો આમ રાહ જોઈને બેઠી હોય ક્યારે મારો દીકરો પહેલી વાર એમ કહેશે કે પપ્પા, માં, બરાબર, મમ્મી, બરાબર ને, આવું ક્યારે બોલશે? એમ કૃષ્ણ રાહ જોઈને બેઠા છે. ક્યારે કોઈ જીવ એમ કહેશે કે કૃષ્ણ, બરાબર ને. કેટલા બધા ઓપ્શન છે તમારી પાસે, 6 ઓપ્શન આપ્યા છે. છેક ઉપર અનન્ય ભક્તિ થી લઈને છેક તળિયે જ્ઞાન યોગ સુધી ભગવાન આપે છે. આપણે તો હમ નહીં સુધરેંગે, અમારે જેટલા ઓપ્શન આપો એટલા અમે સુધરવાના નથી, બરાબર. ત્યારે ભગવાન આગળના શ્લોકોની અંદર એને કેવો ભક્ત ગમે છે એની વાત કરે છે. ત્યારે ભગવાન કહે છે કોઈનો દ્વેષ ના કરતો હોય, જીવ માત્ર પ્રતિ દયાળુ હોય, પોતાની જાતને સ્વામી ના માનતો હોય. ભગવાનનો ભક્ત હોય એ ભગવાનને સ્વામી માને છે, પોતાની જાતને સ્વામી ના માને. અહંકારથી રહિત હોય, સુખ દુઃખમાં સમાન સહિષ્ણુ, સદા સંતુષ્ટ, આત્મસંયમી, દ્રઢ નિશ્ચય પૂર્વક મન બુદ્ધિ સ્થિર કરી અને ભક્તિ પરાયણ. આવો ભક્ત મને બહુ ગમે છે. બાજુમાં ફોટો છે સનાતન ગોસ્વામી. આ બધા ગુણો જે છે સનાતન ગોસ્વામી, બરાબર, એ જીવ એનું એક્ઝામ્પલ છે એટલે મૂક્યા છે. આગળ જે કોઈને કષ્ટ આપતો નથી, કોઈના કારણે અસ્વસ્થ ના થાય, સુખ અને દુઃખમાં, ભય અને ચિંતામાં સંભાવ, આવો ભક્ત મને બહુ ગમે છે, બરાબર. બાજુનો ફોટો તમે જો તો ભગવાન મહાદેવ માતા પાર્વતીની બાજુમાં બેઠા બેઠા ભાગવતમનો ક્લાસ લઈ રહ્યા છે. શ્રીમદ ભાગવતમ ચાલુ છે અને સામે એઝ અ પાર્ટિસિપન્ટ તરીકે નારદજી ને બીજા બધા ઋષિ મુનિઓ બેઠા છે, બરાબર. ઓનલાઈન નથી, ઓફલાઈન ક્લાસ ચાલી રહ્યો છે ત્યાં લાઈવ, બરાબર.
અને ઉપર ચિત્રકેતુ મહારાજનો વિમાન નીકળ્યું અને ચિત્રકેતુ મહારાજ જોતા હતા કે ઓહો કે અહીંયા તો સાક્ષાત મહાદેવ કે ભાગવતમનો ક્લાસ લઈ રહ્યા છે, બરાબર. આમ જોઈને પોતે ત્યાં આનંદિત થઈ ગયા. આનંદિત થયા તો મોઢા ઉપર સ્મિત આવી ગયું, સ્માઇલ. માતા પાર્વતી જોયું કે આ હસે છે તો માતા પાર્વતી એમને શ્રાપ આપ્યો કે હસવાનો બહુ શોખ છે તને, જા તું અસુર બનજે, બરાબર, આગલી યોની તને અસુરની પ્રાપ્ત થશે. ચિત્રકેતુ મહારાજ નીચે ઉતરે છે, દંડવત પ્રણામ કરે છે શિવજીને, માતા પાર્વતીને વરદાન માગે છે કે માં કઈ વાંધો નહીં, તમે જે શ્રાપ આપ્યો છે માથા ઉપર ધારણ કરું છું, પણ મારી ભગવાન વિષ્ણુ ભગવાન કૃષ્ણ પ્રત્યેની ભક્તિ એને અખંડ રાખજો, ગમે તે યોનીમાં જાઓ. અને એ ચિત્રકેતુ મહારાજ આગળ જતા કયા અસુર બને છે? ઇન્દ્ર જેવા ઇન્દ્રને પરસેવો વળી જાય છે, બરાબર ને? ઇન્દ્ર જેવા ઇન્દ્રને પરસેવો વળી જાય છે વૃત્રાસુરનો સામનો કરવામાં. અને ભગવાનની સ્તુતિઓ ગાય છે. તમને એમ થાય કે અસુરની સ્તુતિ? હા, અસુરની સ્તુતિ. કારણ કે ભગવાનના ભક્ત હતા અને એ મહાન અસુર બન્યા વૃત્રાસુર, ભગવાનની સુંદર સ્તુતિઓ કરે છે. તો આ છે, કોઈને કષ્ટ નથી આપતો, અસ્વસ્થ પણ ના થાય ગમે તે યોનીમાં જાય ને, બરાબર. અને જે ભક્ત પ્રવૃત્તિઓના સામાન્ય ઘટના ઉપર અવલંબિત નથી, સવારથી લઈને સાંજ સુધી 8 વાગે જોબમાં નીકળ્યા, રાત્રે 8 વાગે આવ્યા, પૈસા પૈસા પૈસા, આખું જગત આ સામાન્ય ઘટનાક્રમ ઉપર અવલંબિત છે. પૈસા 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 પૈસા. ભગવાનનો ભક્ત એની પાછળ ગાંડો નથી, જેટલી જરૂર છે એટલું કરે છે, બાકીનો સમય એ ભગવાનમાં આપે છે. એ પવિત્ર છે અને એ એક્સપર્ટ છે. ભગવાનનો ભક્ત કેવો છે? દક્ષ. એને બધા રસ્તા ખબર છે. એવું નથી કે ભક્તિ કરે તો જ્ઞાન માર્ગ ખબર નથી, યોગ માર્ગ ખબર નથી, ધ્યાન માર્ગ ખબર નથી. એક્સપર્ટ છે, ચિંતા રહિત છે, દુઃખોથી મુક્ત છે, કોઈ ફળ માટે કોઈ પ્રયત્ન નથી. બાજુમાં ફોટો છે ભગવાનના પ્રિય મિત્ર એવા સુદામાજી, બરાબર ને? કોઈ ઈચ્છા જ નથી, બરાબર. દ્વારકાધીશ એમના મિત્ર છે, એમની પત્ની કહે છે કે એકવાર તો જાઓ, મળવા તો જાઓ. કે ના ના, મને તો જે આપ્યું છે બધું એને આપ્યું છે, હું શું કામ માગવા જાઉં? અરે માગવા ના જાવ તો કઈ નહીં, મળવા તો જાઓ. તો કે ના ના, મને બધું જ આપ્યું છે, મારી સાથે હર હંમેશ હરેક ક્ષણે છે મારા દ્વારકાધીશ, મારા મિત્ર, શું કામ મળવા જાવ? બરાબર. તો કે ના ના, એક વખત હું કઉ છું તો મળવા તો જાઓ. અને જાય છે. તો કે ખાલી હાથે ના જાવ, આજુબાજુમાંથી કાચા તંદુલ એકઠા કરે છે અને લઈને જાય છે. સુદામા જાય છે, દ્વારકાધીશને મળે છે, ભગવાન કૃષ્ણને. કૃષ્ણ જોવે છે ફાટી ગયેલી ધોતી છે, ઉપર ફાટી ગયેલું ઉતરી વસ્ત્ર, અને એ ધોતીમાં ભરાવેલી છે નાની એવી પોટલી. કૃષ્ણ કહે છે કે શું લાવ્યો છે મારા માટે? કે મારા ભાભીએ તને ખાલી હાથે ના મોકલ્યો હોય, બોલ શું લાવ્યો છે? હે, સુદામા બિચારા ડરે છે. એકચ્યુઅલી આ ક્યાં રાજા અનંત બ્રહ્માંડના સ્વામી કાચા તાંદુલાને ખવડાવવાના? પેટમાં દુખશે તો? સુદામા આપતા નથી. કૃષ્ણ પોટલી ખેંચી લે છે, બરાબર. પોટલી ખોલીને જોવે છે કાચા તંદુલ. કે આ એકલા એકલા, હજી તારી એકલા એકલા ખાવાની ટેવ ગઈ નથી લાગતી. એમ કરીને કૃષ્ણ એક મુઠ્ઠી, બીજી મુઠ્ઠી, 2 મુઠ્ઠી ખાય છે ત્યાં તો રૂક્ષ્મણીજી ને બધી રાણીઓ દોડીને આવે છે, હવે રહેવા દેજો. 3જી મુઠ્ઠી નહીં લે, કારણ કે ખબર હતી પેલા મુઠ્ઠીમાં તો પોરબંદર દ્વારકા સમાન બનાવી દીધું હતું. બીજી મુઠ્ઠી ખાધી તો એમના સુદામેજીના પત્ની છે લક્ષ્મી સ્વરૂપા, બરાબર, એવું સૌંદર્ય પ્રાપ્ત થયું હતું. અને જો 3જી મુઠ્ઠી ખાય તો ખબર હતી બધા રાણીઓને કે હવે કૃષ્ણ એમ કહેશે કે તમે જાઓ, હું એ દ્વારકામાં એકલો બરાબર છું, તમે બધા જાઓ પોરબંદર રવાના થાવ અને સુદામાની સેવા કરજો. કારણ કે ભગવાન સ્વયં પોતે વેચાઈ જાય છે ભક્તો માટે, તો એ શું ના કરી શકે? ખબર હતી, બરાબર. તો પવિત્ર છે, નિપુણ છે, કોઈ ટેન્શન નથી, કોઈ ચિંતા નથી. આગળ કહે છે જે કદી હર્ષ પામતો નથી, શોક કરતો નથી, પશ્ચાતાપ કરતો નથી, કોઈ ઈચ્છા નથી શુભ હોય કે અશુભ, બંને વસ્તુનો પરિત્યાગ. આવો ભક્ત મને બહુ પ્રિય છે. પ્રહલાદ મહારાજની વાત છે, બાજુમાં પિક્ચર છે, બરાબર. કોઈ હર્ષ નથી, કોઈ શોક નથી. વિચાર કરો કે શું વાક હતો નાના એવા બાળકનો. 5 વર્ષનું નાનું બાળક છે, એટલો બધો પ્રેમ હતો હિરણ્યકશિપુને પ્રહલાદ મહારાજ પ્રત્યે, બરાબર, કે એવું હતું કે ભાઈ આ બ્રહ્માંડનો સૌથી સુખી માણસ હું છું, કે મારે પ્રહલાદ જેવો સરસ મજાનો દીકરો, બરાબર, આગળ જતા એ ગાદી ઉપર બેસશે, બરાબર. જયારે પ્રહલાદ મહારાજ મોટા થયા ત્યારે એના પિતાજીને કહે છે કે અસુરરાજ, આખા બ્રહ્માંડનું સંચાલન તો ભગવાન વિષ્ણુ કરી રહ્યા છે, ભગવાન કૃષ્ણ કરી રહ્યા છે. અને જયારે આવો શબ્દ બોલે છે, ખોળામાં બેઠેલા પ્રહલાદ મહારાજને ઉપાડીને હિરણ્યકશિપુ ઘા કરી દે છે, ખોળામાં ઘા કરી દે છે. અને પછી પ્રહલાદ મહારાજને મારી નાખવા માટેની એક પણ યોજનાઓ બાકી રાખતા નથી. પહાડ ઉપરથી ઘા કરી દેવો, ઝેરી સર્પોની વચ્ચે મૂકી દેવા, બરાબર, સમુદ્રમાં ફેંકી દેવા,
હાથીના પગની નીચે કચડી નાખવા, અને બાકી હોય તો એની ફૂઈ હોલિકાના ખોળામાં બેસાડીને અગ્નિથી બાળી નાખવાની પણ કોશિશ. વાંક શું છે? ભગવાનનો ભક્ત છે. કોઈ કમ્પ્લેન છે ભાગવતમ ની અંદર પ્રહલાદ મહારાજની ભગવાન પ્રત્યે? ક્યારેક વાંચજો ને ભાગવતમ, કોઈ કમ્પ્લેન નથી. આટલા બધા જીવનમાં મુશ્કેલીઓ, પોતાના પિતા, વિચાર કરો, કોઈ બહારનો વ્યક્તિ હેરાન કરે, દુઃખી કરે તો સમજી શકાય, પણ પોતાના પિતા તરફથી જયારે આટલું કષ્ટ પ્રાપ્ત થાય પ્રહલાદ મહારાજને, ભાગવતમ ની અંદર એક પણ શ્લોક ની અંદર એવું નથી લખ્યું પ્રહલાદ મહારાજની કોઈ કમ્પ્લેન હોય કૃષ્ણ પ્રત્યે, ભગવાન વિષ્ણુ પ્રત્યે કે ભગવાન નરસિંહદેવ પ્રત્યે, કોઈ કમ્પ્લેન નહીં. ઉલટાનું પ્રહલાદ મહારાજ એમ કે છે કે પ્રભુ મારા પિતાને પણ સારી ગતિ થાય એવી એના ઉપર કૃપા કરો. આ ભક્તનો ભાવ છે. કોઈ દી હર્ષ નહીં, કોઈ શોક નહીં. બરાબર. આગળ કહે છે કે શત્રુઓ મિત્ર પ્રતિ સમાન, માન અપમાન ઠંડી ગરમી સુખ દુઃખ કીર્તિ અપકીર્તિ બધામાં સમાન રહે છે. દુસંગથી સદા અળગો સદા મૌન. બરાબર. મળે એ વસ્તુથી સંતોષ, નિવાસ માટે ઘરની કોઈ પરવા નથી, જ્ઞાનમાં દ્રઢ અને ભક્તિમાં સંલગ્ન, આવો મનુષ્ય મને બહુ પ્રિય છે. મિત્ર અને શત્રુ પ્રતિ સમાન. બાજુનો જે પ્રસંગ છે અંબરીશ મહારાજનો પ્રસંગ છે શ્રીમદ ભાગવતમ ની અંદર. એક વખત એકાદશીના બીજા દિવસના દ્વાદશીના જે પારણા હોય, પારણાના સમયે દુર્વાસા ઋષિ આવ્યા, અને સ્વાભાવિક છે ઘરે અતિથિ આવ્યા હોય તો એને મૂકીને પ્રસાદ ના લેવાય. દુર્વાસા મુનિ કે હું સ્નાન કરીને આવું. અંબરીશ મહારાજ કેવાને મૂકીને કેમ પારણા કરવા? કારણ કે પારણાનો સમય થઈ ગયો હતો. મંત્રીઓ કે છે કામ કરો, તમારે નિર્જલા હતા તો થોડું ચરણામૃત લઈ લો તો પણ ચાલી જાય. તો થોડું ચરણામૃત લે છે અને પોતાના એકાદશીના ઉપવાસના પારણા કરીને એકાદશી ભગવાનને અર્પિત કરે છે. પણ આનો ખ્યાલ જયારે દુર્વાસાને આવે છે, દુર્વાસા ઋષિને, તો ખૂબ ક્રોધિત થઈ જાય છે. યોગી ભાન ભૂલી ગયા. બરાબર. અને તરત જ પોતાની જે વાળની લટ બરાબર છોડી અને એમાંથી એક વિશાળકાય એક રાક્ષસને પ્રગટ કરે છે અને કહે છે કે આ કપટી છે, અંબરીશ કપટી છે અને અત્યારે જ મારી નાખ. બરાબર. અને ત્યારે ઓન ધ સ્પોટ, ત્યારે તો તરત અંબરીશ મહારાજ બે હાથ જોડીને ઉભા રહી ગયા. પ્રભુ આટલો મને સમય મળ્યો તમને યાદ કરવાનો, તમારો ખૂબ ખૂબ આભારી છું. મને ખબર પડી કે મારું મૃત્યુ આવી ગયું, મને મારી પાસે સમય છે કે હું તમારું નામ લઈ શકું. એ જ સમયે ત્યાં ભગવાનના સુદર્શન, બરાબર, સુદર્શન મહારાજ પ્રગટ થયા અને એ અસુરનો વધ કર્યો. અને સુદર્શન પાછળ પડ્યું દુર્વાસા મુનિની પાછળ. દુર્વાસા મુનિ દોડતા દોડતા અલગ અલગ લોકમાં બ્રહ્માજી પાસે ગયા, બ્રહ્માજી કે મારું કામ નહીં. શિવજી પાસે ગયા, શિવજી કે મારું કામ નહીં. બરાબર. વિષ્ણુ પાસે જાઓ, બધાએ કીધું. છેલ્લે ભગવાન વિષ્ણુના શરણે ગયા, પ્રભુ બચાવો. બરાબર. ત્યારે ભગવાન કહે છે અહમ ભક્ત પરાધીનો. હે ઋષિ, હું તો મારા ભક્તો દ્વારા વહેંચાયેલો છું. તમને કોઈ મારા સુદર્શન થી બચાવી શકે તો જેનો તમે અપરાધ કર્યો છે એ માત્ર ને માત્ર અંબરીશ મહારાજ. તમે જાઓ, ક્ષમા યાચના કરો. બરાબર. ત્યારે દુર્વાસા મુનિ જાય છે, અંબરીશ મહારાજના ચરણ પકડી લે છે અને અંબરીશ મહારાજ કહે છે કે હે પ્રભુ, આખી જિંદગીની અંદર ક્યારે પણ જો સાચા મનથી ભક્તિ કરી હોય એક ક્ષણ માટે પણ, બરાબર, તો એ ભક્તિનું સંપૂર્ણ ફળ હું આ દુર્વાસા ઋષિને આપવા માંગુ છું અને જીવનદાન આપો. આ છે ભગવાનના ભક્તોનો ભાવ. મારી નાખવાની કોશિશ કરેલી દુર્વાસા ઋષિએ અને એને જીવનદાન આપી રહ્યા છે અંબરીશ મહારાજ. બરાબર. શત્રુ હોય કે મિત્ર હોય, માન થાય કે અપમાન, ઠંડી હોય કે ગરમી. અને છેલ્લો શ્લોક, જેવો આ ભક્તિ યોગના અવિનાશી પંથ. ભક્તિનો આ વિજ્ઞાન છે, કેવું છે? અવિનાશી. એનો ક્યારે વિનાશ નથી. એનું અનુસરણ કરે, મને પોતાનું સર્વોપરી ધ્યેય માની શ્રદ્ધાપૂર્વક પૂર્ણ રીતે મારામાં પરાયણ રહે છે, આવા ભક્તો મને બહુ પ્રિય છે. બરાબર. ભગવદ ગીતાના બધા જ અધ્યાયો અંતે ભક્તિ તરફ લઈ જાય છે. છેલ્લા શ્લોક વાંચી લો, ભક્તિ તરફ લઈ જશે. અહીંયા પણ એ જ છે ને, હેતુ ધર્મામૃતમ ઇદમ યથોક્તમ પર્યુપાસતે ઉપાસતે ભક્તિ શ્રદ્ધા નામ ભક્તિ મત પરમાં ભક્તિ ભક્ત્યા ભક્તિ. ભક્તિ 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 સિવાય ભગવદ ગીતાની અંદર ખરેખર કોઈ ચર્ચા નથી. આ તો બાજુનો જે પ્રસંગ છે એ સાઉથના બ્રાહ્મણ બિલ્વ મંગલ ઠાકોર, બરાબર, એમનો પ્રસંગ છે. અને પ્રસંગ એવો છે કે ઉચ્ચ કુળમાં જન્મ થયો, બ્રાહ્મણ કુટુંબમાં જન્મ થયો, ખૂબ પૈસા રૂપિયા ધન સંપત્તિ, ક્યારેક ધન સંપત્તિ છે ને ખોટા માર્ગે ચડાવી દે, એવું જ થયું બિલ્વ મંગલ ઠાકોરનું. બરાબર. દુર્વ્યસનો થયા, ગણિકાઓ સાથેના સંબંધો, વેશ્યાઓ સાથેના કોન્ટેક્ટ થયા. ઘરમાં પિતાનું શ્રાદ્ધ હતું, બ્રાહ્મણો આવ્યા, શ્રાદ્ધની વિધિ ચાલુ છે, ભગવાન વિષ્ણુને ભોગ લગાવવાનો બાકી છે, બ્રાહ્મણોને પ્રસાદ અર્પણ કરવાનો બાકી છે. અને બિલ્વ મંગલ ઠાકોર કહે છે કે ઉતાવળ કરો, મારે મળવા જવું છે. બરાબર. મારે મારી પ્રેયસી ચિંતામણી જે વેશ્યા હતી એને મળવા જવું છે. બ્રાહ્મણો કહે છે કે હજી તો ભગવાનને ભોગ નથી લગાડ્યો. બરાબર. તો બિલ્વ મંગલ ઠાકોર કહે છે કે બરાબર, મારી પાસે સમય નથી, મને આપી દો, એવું હોય તો પાર્સલ આપી દો, હું નીકળી જાઉં છું. એમ કરીને બિલ્વ મંગલ ઠાકોર નીકળી ગયા. નદી કિનારે ગયા તો નદી બે કાંઠે ધોધમાર વરસાદ,
અને કોઈ બોટ પણ નથી અને અંદર જમ્પ મારે છે નદીમાં. તરતા તરતા એક લાકડું પકડી લે છે, લાકડાના સહારે બીજી બાજુ જાય છે અને ફરીથી જોવે છે તો લાકડું નથી, ડેડ બોડી છે. બરાબર. કાદવ કીચડની અંદર ચાલતા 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 ચિંતામણીના ઘરે ગયા. દરવાજો બંધ કરીને ચિંતામણી અંદરના રૂમમાં છે તો હવે વરંડો ઠેકવો પડે એમ છે. વરંડો. સુનીતાબેન રાવલ માતાજી, તમારું માઇક વારંવાર ચાલુ થઈ જાય છે. હરે કૃષ્ણ. તો વરંડો ઠેકવો પડે એમ છે. હવે જોવે છે તો એક કાળું દોરડા જેવું દેખાય છે અને જે દોરડું પકડે છે, બરાબર, ઓલી બાજુ જતા રહીએ છે ત્યારે જોવે છે તો સાપ છે, મોટો કાળોતરો સાપ છે. જઈને દરવાજો ખખડાવે છે, ચિંતામણીને કહે છે કે તને મળવા માટે મેં આટલા પ્રયત્ન કર્યા છે, તું દરવાજો બંધ કરીને બેઠી છો. ત્યારે ચિંતામણીના શરીરમાં બિલ્વમંગલ ઠાકોરના પૂર્વજન્મના ગુરુ પ્રગટ થાય છે અને કહે છે કે જેટલો આસક્તિ મારા શરીરમાં રાખી છે ને, આટલી આસક્તિ શ્રી કૃષ્ણના ચરણ કમળમાં રાખી હોત તો ભગવત ધામ પ્રાપ્ત થઈ જાય. અને જયારે આ શબ્દ સાંભળે છે તરત જ બિલ્વમંગલ ઠાકોર ત્યાંથી વૃંદાવનની વાટ પકડે છે. વૃંદાવન જાય છે. રસ્તામાં બીજી એક સ્ત્રી મળે છે આગળ, તો આગળ સ્ત્રી, પાછળ બિલ્વમંગલ ઠાકોર. સ્ત્રી દોડતી દોડતી એની ઝૂંપડીમાં જતી રહે છે. જેવી ઝૂંપડીમાં જાય છે એના પત્ની બહાર બેઠા હોય છે. એના પતિ બિલ્વમંગલ ઠાકોરને રોકીને પૂછે છે, બોલો ને મહાશય, શું હતું? કે તમારા પત્નીને બોલાવશો. એની પત્નીને બોલાવે છે. બિલ્વમંગલ ઠાકોર કહે છે તમારા વાળની પીન મને આપશો. પીન લઈને બંને આંખો ફોડી નાખે છે. બરાબર. અને કારણ કે આ એક જ વસ્તુ છે જે મારા કૃષ્ણથી દૂર લઈ જાય છે. વૃંદાવન જાય છે. 700 વર્ષ સુધી ભગવાનનું ભજન કીર્તન કરે છે. સાક્ષાત કૃષ્ણ એની સામે બેસીને રોજ કીર્તન સાંભળે છે અને ભજન સાંભળે છે. મુક્તિ તો બરાબર એના પગના ઠોકરે. સાક્ષાત મુક્તિ દેવી પ્રગટ થાય છે કે હું મુક્તિ આપી દઉં. ત્યારે બિલ્વમંગલ ઠાકોર કહે છે કે નહીં, મુક્તિ નથી જોઈતી, ભગવાનની ભક્તિ જોઈ છે. અવિનાશી આ ભક્તિ, સર્વોપરી ધ્યેય જયારે તમે માનો તો આ ચેતના. બરાબર. તો આ રીતે આ ભક્તિ યોગની અંદર ભગવાનનો કરુણાનો ધોધ બરાબર આપણા ઉપર છલકાતો હોય. ભગવાન કેટલા બધા ઓપ્શન આપે છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ અનંત કોટિ વૈષ્ણવંતી જય સર્વપાત્રિકે ગુરુ મહારાજ જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 રામ. હરે કૃષ્ણ.